राम हरे राम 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 हरे हरे जय राधा गोविंद राधा गोविंद जय राधा गोविंद राधा गोविंद राधे जय गौरनिताय गौरनिताय जय गौरनिताय जय जय प्रभुपाद जय शील प्रभुपाद जय जय गुरुदेव गुरुदेव जय जय गुरुदेव नित्य गौर हरि बोल नित्य गौर हरि बोल नित्य गौर प्रेमानंदे हरे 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 बोल। हरे खूब खूब कृष्ण धन्यवाद मानसी माता जी। हरे कृष्णा एवरीवन। प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा। वेलकम हरे बधाનું कृष्ण ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। વેલકમ ભાનુબેન, हरे कृष्ण માનસી प्रभु जी માતાજી, दंडवत કીર્તિ प्रणाम। માતાજી, વિશાલ પ્રભુ, કલ્પેશ પ્રભુ, નીલપા માતાજી, અર્ચના માતાજી, જિગીષા પિત્રોડા માતાજી, સોરી જિજ્ઞાસા પિત્રોડા માતાજી, વિક્રમી કૃષ્ણ પ્રભુ, નિકિતા માતાજી, નૈના માતાજી, પરેશ શાહ પ્રભુજી, નંદીશ પ્રભુ, हरे તેજલ कृष्ण प्रभु माताजी, दंडवत प्रणाम। हरे कृष्ण रूपल प्रभु जी। राज माताजी, हरे कृष्ण जगन माता, जय श्री माताजी, महेश कापड़िया प्रभु, हिरल पाठक माताजी અને બધા જ વહાલા વૈષ્ણવો જે આજે ફર્સ્ટ ટાઈમ જોડાયા છે બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું। તેજલ દેસાઈ માતાજી, રૂપલ રાજ માતાજી, પટેલ નીજા માતાજી એન્ડ રોહન પોતા પ્રભુ, આપ સૌનું हरे ખૂબ ખૂબ कृष्ण प्रभु હૃદયપૂર્વકનું जी। સ્વાગત છે। હરે કૃષ્ણ બીના માતાજી, દીપ્તિ માતાજી, રતિલાલ પ્રભુ, हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण हरे प्रभु जी। कृष्ण हरे कृष्ण प्रभु आसना जी। शाह माताजी, हरे कृष्ण वेलकम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। दंडवत प्रणाम। हरे कृष्ण अमरीशनाथ कृष्ण प्रभु वेलकम। हरे हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम। दंडवत प्रणाम वेलकम। तो તમારા બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ ગીતાના આ લેવલ 1 ના અભ્યાસક્રમમાં આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। શરૂઆત કરશું આપણે આજના અધ્યાયની આપણી પરંપરા પ્રમાણે મંગલાચરણથી શરૂઆત કરશું, કારણ કે કોઈ પણ શુભ કામની શરૂઆત એ મંગળતાને આવકારીને કરવામાં આવે છે। તો શરૂઆત કરીએ ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં, ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદજીના ચરણોમાં મંગલાચરણ આપણે બધા સાથે મળીને અર્પણ કરીએ અને આજના આ જ્ઞાન યજ્ઞની આપણે શરૂઆત કરીશું। મને ખૂબ ખૂબ આનંદ થાય છે કે આજે આપણે 53મી બેચ તરફ આગળ વધી રહ્યા છીએ। અત્યાર સુધી આપણે 52 બેચ કમ્પ્લીટ કરી છે। દર મહિનાના ઓલમોસ્ટ પેલા સોમવારની આસપાસ આ કોર્સની શરૂઆત થાય છે અને આ 53મી બેચ આપણે શરૂઆત કરી રહ્યા છીએ। ઓલ ઓવર વર્લ્ડની અંદર 10 લાખ કરતા વધારે લોકોને આપણે ભગવદ ગીતાનું જ્ઞાન પૂરું પાડી ચૂક્યા છીએ ઘેર બેઠા, કોઈ પણ પ્રકારની ફીસ વગર। તો તમે જે કોર્સમાં જોઈન થયા છો એ કોર્સ વર્લ્ડ લાર્જેસ્ટ ઓનલાઈન ભગવદ ગીતા કોર્સ છે। વિશ્વની અંદર એકમાત્ર આ કોર્સ છે જેને સૌથી વધારે લોકોને કવર કર્યા છે ઓનલાઈન માધ્યમથી। તો આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું ફરીથી સ્વાગત કરું છું। આ કોર્સની અંદર દેશ અને વિદેશના બધા લોકો જોડાયા છે। અત્યાર સુધી લગભગ 15 કરતા વધારે ભાષા, 500 કરતા વધારે ટીચર ખૂબ મહેનત કરી અને લોકોને આપણા સનાતન ધર્મનું જ્ઞાન, ભગવદ ગીતાનો પ્રચાર કરી રહ્યા છે। શરૂઆત કરશું મંગલાચરણથી। ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ। શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુ श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं
શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન વિતંશ્ચ હે કૃષ્ણા કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વિશ્વાનુ સુતે દેવી प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यादेश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण प्रभु हरे कृष्ण हरे प्रभु कृष्ण दंडवत હરે प्रणाम કૃષ્ણ પ્રભુ हरे हरे कृष्ण लता माताजी परबत प्रभु श्वेनी माताजी જે હમણાં જોડાયા છે એવા બધા જ વહાલા વૈષ્ણવનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। આજનો આ અધ્યાય શ્રીમદ ભગવદ ગીતાનું પહેલો ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા આજે આપણે આ કઈ રીતના કોર્સ ચાલે છે એના વિશે થોડી આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ। તો ઓરિએન્ટેશન ડે એટલે ડે 0 નો આજે ક્લાસ આપણે લઈ રહ્યા છીએ। તો કોર્સ શું છે? તો વર્ચ્યુઅલ માધ્યમથી આપણે લોકો અહીંયા મળવાના છે। ઇસ્કોન મેંગલુરુથી આ ઓનલાઈન કોર્સ પ્રસારિત કરવામાં આવે છે, બરાબર। અને અલગ અલગ 4 લેવલ અને 5મું લેવલ ભક્તિ શાસ્ત્રી એમ કરીને આ કોર્સ ચાલી રહ્યો છે, જેમાં તમે જે કોર્સમાં એનરોલ કર્યું છે એ કોર્સ છે લેવલ 1 નો કોર્સ છે, ભગવદ ગીતા લેવલ 1 પહેલું પગથિયું। આના પછી આ જ ભગવદ ગીતા લેવલ 2 આવે જે એડવાન્સ કોર્સ છે। લેવલ 3 આવે જેમાં બીજી બધી બુક્સ જે ભગવદ ગીતાને સમજવા માટે પેરેલલ જરૂર પડે એને ભણાવવામાં આવે, સમજાવવામાં આવે। લેવલ 4 જે પ્રેઝન્ટેશન આપવાનું હોય, અને લેવલ 5 જે ઇન્ટરનેશનલ કોર્સ છે ભગવદ ગીતાનો જે 2 વર્ષ ચાલે છે, 1.5 થી 2 વર્ષ સુધી ચાલે છે, જે ખૂબ સિસ્ટમેટિક સ્ટડી છે ભગવદ ગીતા ઉપર। તો એમાં તમે જેમાં એનરોલ કર્યું છે અને તમે જેમાં અત્યારે ઉપસ્થિત થયા છો એ કોર્સ લેવલ 1 છે, પહેલું પગથિયું છે ભગવદ ગીતાનું, બેઝિક કોર્સ છે। આ લેવલ 1 નો કોર્સ એવા લોકો માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે જેને ક્યારે ભગવદ ગીતા ખોલી નથી, છતાં પણ આ કોર્સ એટલો જ ઇફેક્ટિવ છે કે જેને કદાચ 20 વખત ભગવદ ગીતા વાંચી લીધી હોય એને પણ એટલો જ ઉપયોગી થાય છે, બરાબર। બેઝિક કોર્સ છે એટલે સમજાવવાની જે ટેકનિક છે ખૂબ સરળ છે આની અંદર। તો આ કોર્સ ને સમજવાની કોશિશ કરીએ, અભ્યાસક્રમનો પરિચય। તો 18 દિવસ અને 18 અધ્યાય એ રીતના કોર્સ ચાલશે, અને આ કોર્સ ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી પ્રસારિત કરવામાં આવે છે। તમે જે આ બાજુમાં વિગ્રહ જોવો છો ભગવાનના, રાધા અને કૃષ્ણ, એ મેંગ્લોરમાં ઉપસ્થિત છે ભગવાન, અને બાજુમાં જે ફોટો જોવો છો એ ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય અમારા ગુરુદેવ શ્રી પ્રભુપાદજીનો ફોટો છે, કે જેને આખા વિશ્વની અંદર દરેક દેશમાં દરેક શેરીઓમાં રાધા કૃષ્ણની ભક્તિનો પ્રચાર કર્યો, વૈષ્ણવિઝમનો પ્રચાર કર્યો। એમના આશીર્વાદથી આપણે આ કોર્સ આજે ચલાવી રહ્યા છીએ। તો ઇસ્કોન મેંગલુરુનું એડ્રેસ હું તમને આપું છું, અને આ વિડીયો યુટ્યુબમાં રેકોર્ડેડ છે, તમને આ વિડીયો પછી પણ જોવો હોય તો મળી જશે। આ બધી સ્લાઇડ તમને પછી પણ જોવી હોય તો તમે ત્યાં યુટ્યુબ ઉપર જોઈ શકશો। હવે આ જે કોર્સની જે ઝાંખી એટલે કે કઈ રીતના કોર્સ ચાલશે, તો રોજનો 1 કલાકનો વર્ગ રહેશે, સવારે 8 થી 9 વાગ્યા સુધી 1 કલાકનો સમય, અને એક દિવસ એક ચેપ્ટર કવર કરીશું, 18 દિવસ 18 અધ્યાય। દરેક અધ્યાયના મુખ્ય પાસાઓને આપણે કવર કરવાના છીએ। તમે સમજી ગયા હશો કે 1 કલાકની અંદર આખી ભગવદ ગીતાના બધા શ્લોક, એક અધ્યાયના બધા શ્લોક કવર કરવા શક્ય નથી, કારણ કે આ ખાલી શ્લોક શીખડાવવા માટેનો કોર્સ નથી। આ પ્રેક્ટિકલી ભગવદ ગીતાને જીવનમાં કેવી રીતના ઉતારી શકાય અને એક્ઝેક્ટ ભગવદ ગીતા શું કહેવા માંગે છે, મારી તમને ગેરંટી છે કે જો 18 દિવસ સુધી તમે આ કોર્સ સાથે જોડાયેલા રહેશો અમારી સાથે, તો તમને 18 દિવસમાં 18 અધ્યાયનો સાર ખબર પડશે કે આ અધ્યાયમાં શું આવે, આ અધ્યાયમાં શું આવે, આ અધ્યાયમાં શું આવે। આપણા આજનો 1 કલાકનો વર્ગ પૂરો થયા પછી 15 થી 20 મિનિટ આપણે ક્વેશ્ચન આન્સરનું સેશન રાખીશું, જેથી તમને મનમાં રહેલી કોઈ શંકાઓ કુશંકાઓનું આપણે સમાધાન કરી શકીએ। અને રોજ
એક અધ્યાયની ક્વિઝ તમારે ત્યાં WhatsApp ની અંદર રજીસ્ટ્રેશન કરાવવાની છે. રજીસ્ટ્રેશન કરાવો, તમે રોજ એની ક્વિઝ આપો. ક્વિઝ આપશો, તમને વધારે અધ્યાય પાકો થશે અને તમે વધારે ભગવદ્ ગીતાને સારી રીતના સમજી શકશો. હવે ગંભીર અભ્યાસક્રમ માટે બહુ મહત્વની વસ્તુ છે કે આપણી પાસે બુક હોવી જોઈએ. બરાબર. તો તમે ઓનલાઈન શ્રીમદ ભગવદ્ ગીતા પરચેસ કરી શકો છો. જો તમારી પાસે ના હોય તો ભગવદ્ ગીતાનો ફોટો તમારી સામે છે. ભગવદ્ ગીતા યથારૂપ આને પરચેસ કરો, જેથી તમને સમજવું સરળ પડશે. અને અત્યારે કદાચ તમારી પાસે ભગવદ્ ગીતા ના હોય તો આ લિંક તમને અહીંયા આપેલી છે. આ લિંક તમને WhatsAppમાં અને અહીં ચેટ બોક્સમાં તમારા એડમિન કોસ્ટ હમણાં તમને આપે છે. એના ઉપર ક્લિક કરશો તો તમારી પાસે અત્યારે મોબાઈલમાં એક ભગવદ્ ગીતાની PDF આવી જશે. તમે ત્યાં જઈને પણ ભગવદ્ ગીતા વાંચી શકશો. બરાબર. અને જો તમારે પરચેસ કરવી હોય તો પરચેસની લિંક પણ તમારી સાથે શેર કરે છે. હવે ટીચર એડમિન નો પરિચય એટલે કે મને તમારા બધાની સેવા કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મારું નામ જીતેન્દ્રિય ગોપેશ દાસ. મારું ભૌતિક નામ ડોક્ટર જિગ્નેશ કોશિયા. બાય પ્રોફેશન એનોરેક્ટલ સર્જન છું અને છેલ્લા 14 વર્ષથી હું પ્રેક્ટિસ કરું છું. રાજકોટ જિલ્લાથી હું બિલોંગ કરું છું અને હું રાધા ગોવિંદની સેવામાં છેલ્લા 4 વર્ષથી જોડાયેલો છું. બરાબર. અને ત્યાં હું લેવલ 1 લેવલ 2 થી લઈને ભક્તિ શાસ્ત્રીના કોર્સ ને ભણાવવાની મને સેવા પ્રાપ્ત થઈ છે આપ સૌ માટે. તો આ મારો નાનો એવો પરિચય છે. અને આપણી સાથે આપણા કોર્સના એડમિન જોડાયેલા છે. એ પણ એનું માઇક ચાલુ કરીને પોતાનો નાનો એવો પરિચય આપશે. મારી વિનંતી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. મારું નામ સુરક્ષા પટેલ છે. હું કોહોસ્ટ અને એડમિનની સેવા આપું છું. હું અહીંયા 2.5 વર્ષથી જોડાયેલું છું અને તમને ક્વિઝને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો હું તમારી હેલ્પ કરી શકું છું. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. બીજા કોહોસ્ટ એડમિન એમનો પરિચય આપી શકે છે? હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. મારું નામ આરતી બોય છે અને છેલ્લા 1 વર્ષથી હું કોર્સ એડમિનની સેવા આપું છું. તો તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. હરે કૃષ્ણ. ઓકે. એના સિવાય કોઈ મેલમાં હાજર છે? ભાવિન પ્રભુ, જીવેશ્વર પ્રભુ, એનીબડી કે જે આ સેવા આપી રહ્યા હોય? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. યસ પ્રભુ, પ્લીઝ. હરે કૃષ્ણ. મારું નામ છે ભાવસિંધુ શ્રી ચૈતન્ય દાસ. મટીરિયલ નેમ છે ભાવિન પટેલ. હું વડોદરાથી બિલોંગ કરું છું અને છેલ્લા 2.5 વર્ષથી ઇસ્કોન મેંગલુરુ સાથે જોડાયેલો છું અને છેલ્લા 1.5 વર્ષથી હું સેવા આપું છું. તમને આ અભ્યાસક્રમ રિલેટેડ કોઈ બી ક્વેરી હોય કે એમાં રજીસ્ટ્રેશન થી માંડીને ક્વિઝ થી માંડીને કે જે બી કંઈક તમને ક્વેરી હોય તો તમે મારો સંપર્ક સાધી શકો છો. હું તમારા પ્રોબ્લેમના કંઈક પ્રશ્નના જવાબનો મારા રીતે પૂરતો ટ્રાય કરીશ કે તમને એનો આન્સર મળે ને એનું સોલ્યુશન મળે. હરે કૃષ્ણ. ખૂબ ધન્યવાદ એડમિન અને કોહોસ્ટ નો આપ સૌનો. એમના નંબર એડમિનના ખાસ તો ભાવિન પ્રભુના નંબર ચેટ બોક્સમાં તમને મળી જશે. તમે એમનો ખાસ કોન્ટેક્ટ કરી શકશો. હવે મારે અહીંયા કેટલા એવા પાર્ટિસિપન્ટ છે કે જે પહેલી વખત આ ભગવદ્ ગીતાના કોર્સમાં અહીંયા ઉપસ્થિત થયા છે, ફર્સ્ટ ટાઈમ. તમારા મોબાઈલમાં એક હેન્ડ રેઝ કરવાનો ઓપ્શન છે. તમે મોબાઈલની સ્ક્રીન ઉપર ક્લિક કરો, વચ્ચે એક હાર્ટ દોરેલું છે, રિએક્શન લખેલું છે નીચે, એમાં હાર્ટ દોરેલું છે. એના ઉપર ક્લિક કરો, હાર્ટ ઉપર, તો ત્યાં સૌથી ઉપર લખેલું છે રેઝ હેન્ડ. જો મેં અત્યારે કર્યું, એના ઉપર દબાવો તો કારણ કે આ શીખવું પડશે આપણે, કારણ કે આનાથી જ આપણે આગળ પ્રશ્ન પૂછી શકીશું. તમે રેઝ હેન્ડ કરશો તો મને ખ્યાલ આવશે કે તમારે કંઈક પ્રશ્ન છે. થોડુંક શીખી જાઓ. તમે જે મોબાઈલની સ્ક્રીન ઉપર અત્યારે છો, સ્ક્રીન ઉપર એક ક્લિક કરો, તમે નીચેથી એક પટ્ટી ઓપન થશે બ્લેક કલરની, બરાબર, જેમાં પેલા માઇક હશે, બીજા નંબરમાં વિડીયો હશે, ત્રીજા નંબરમાં પાર્ટિસિપન્ટ લખેલું હશે, ચોથા નંબરમાં ચેટ લખેલી છે અને 5મા નંબરમાં રિએક્શન લખેલું છે, જેમાં હાર્ટ દોરેલું છે, દિલ દોરેલું છે. એના ઉપર તમે ક્લિક કરો, હાર્ટ ઉપર, તો એમાં સૌથી ઉપરનો ઓપ્શનમાં રેઝ હેન્ડ લખેલું હશે. ત્યાં તમે દબાવશો તમારો હાથ ઊંચો થશે, તો મને ખબર પડશે કે તમે આજે પહેલી વાર જોડાયા છો. હા, આવડી ગયું ને? બરાબર. તો ઘણા બધા પાર્ટિસિપન્ટ, સુરક્ષા માતાજી આમનો એક સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી આપણે એમની સારી સેવા ભવિષ્યમાં પણ કરી શકીએ. આપણી પાસે એક ડેટા રહે. બરાબર. એના સિવાય પણ તમે જોઈજો કે આજે જે પાર્ટિસિપન્ટ 86 છે એમનો સ્ક્રીનશોટ લેજો. એમાં કયા નવા પાર્ટિસિપન્ટ છે, જેને હેન્ડરેસ કરતા ના આવડતું હોય, વિડીયો ઓન ના કર્યો હોય, તેમને ના ખ્યાલ હોય કે પેલું આપણું નામ એવું લાગે કે આ ફર્સ્ટ ટાઈમ આપણે જોઈ રહ્યા છીએ,
તો એમનો રેકોર્ડ પણ રાખજો. જેમ કે રુદ્ર કરીને એક પ્રભુ છે, તો એ ફર્સ્ટ ટાઈમ છે આઈ થિંક. શિલ્પા માતાજી છે, એ પણ ફર્સ્ટ ટાઈમ છે, બરાબર. આની પહેલા મેં એમને જોયા નથી. વિવેક પ્રભુ છે, એ પણ ફર્સ્ટ ટાઈમ છે, જેમનો હાથ ઊંચો નથી થયો. પીના સોની માતાજી છે, એ પણ પહેલી વાર છે, જેમને હેન્ડ રેસ નથી કર્યું, બરાબર. તો ખાસ તમે આ બધાનો રેકોર્ડ રાખજો, જેથી આપને ખબર પડે કે એમની કન્ટિન્યુટી જળવાય છે. ઓકે, તમે લોકો ચેટ બોક્સ ની અંદર તમારો પરિચય આપી શકો છો. જો તમે ફરીથી તમારી સ્ક્રીન ઉપર ક્લિક કરો અને એમાં ચોથા નંબરમાં લખેલું છે ચેટ, ત્યાં તમે ક્લિક કરશો તો ત્યાં તમે ટાઈપ કરી શકશો. ટાઈપ કરશો તો અમને ખ્યાલ આવશે. જેમ કે મયુર પ્રભુ છે, મને અહીંથી દેખાય છે, બરાબર. હવે રોહન પ્રભુ છે, નીલપા માતાજી છે, મને દેખાય છે. પણ તમે તમારો પરિચય ત્યાં આપજો, તમે ક્યાંથી છો. જેમ કે એક પ્રભુજી છે, તો એમાં તમે ખાલી નંબર લખ્યા છે 9012788398. તો એના ઉપર તમે છે ને પાર્ટિસિપેન્ટમાં જઈને તમારા નામ ઉપર રીનેમ કરી નાખો, એટલે તમારું નામ આવી જશે. કેમ બીજા બધાનું નામ છે, જો તમારો મોબાઈલ નંબર છે, તો ત્યાં નામ એક લખી નાખજો, જેથી હું તમને તમારા નામથી ઓળખી શકું. ઓકે. અને હવે જે જૂના પાર્ટિસિપેન્ટ છે, એવા મારે 2 પાર્ટિસિપેન્ટનો અનુભવ વિશે જાણવું છે કે તમે રિપીટેડલી આ કોર્સમાં જોડાયા છો ઘણા બધા, તો શું તમારા જીવનમાં કઈ પરિવર્તન આવ્યું છે? બરાબર. શું પરિવર્તન આવ્યું છે? તમારા સ્વભાવમાં કઈ પરિવર્તન આવ્યું છે? તમારા જીવન જીવવાની શૈલીમાં કઈ પરિવર્તન આવ્યું છે? તો આવો કોઈને અનુભવ શેર કરવો છે જૂના પાર્ટિસિપેન્ટને, તો એ લોકો હાથ ઊંચો કરી શકે છે. મારે 2 પાર્ટિસિપેન્ટનો અનુભવ જાણવો છે કે વારંવાર ભગવદ્ ગીતાના કોર્સ જોઈન કરવાથી, વાંચવાથી જીવનમાં કઈ પરિવર્તન થયું છે કે શું? મહેશ કાપડિયા પ્રભુ, પ્લીઝ શેર યોર એક્સપિરિયન્સ પ્રભુ. તમે માઇક ચાલુ કરો પ્રભુ, મ્યુટ છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુ. હું બીજી બેચ થી જોડાયેલો છું ઓકે. અને વચ્ચે 4-5 બેચ છૂટી ગઈ હતી કેમ કે એબ્રોડ ગયો તો ત્યાં કોઈ ટાઈમ સેટ થતો નહોતો. અને મેં અનુભવ એવો કર્યો છે કે શાંતિપૂર્વક ઝડપી નિર્ણય, સારી રીતનો નિર્ણય આપણે કરી શકીએ છીએ. અને કોઈ પણ જગ્યાએ ખોટું કાર્ય કરતા હોય તો આપણને બ્રેક લાગે છે. અને જીવન અપલિફ્ટમેન્ટ માટે આ બહુ ઉપયોગી કોર્સ છે. હરી બોલ પ્રભુજી. ખૂબ સરસ, ખૂબ સરસ. એક માતાજીનું આપણે અભિપ્રાય લેશું. નૈના નડિયાદરામ. હરે કૃષ્ણ. હરે હું કૃષ્ણ. જામનગરથી છું, નૈના નડિયાદરા. હું 1.5 વર્ષથી આમાં જોડાયેલી છું. મારામાં એટલું બધું પરિવર્તન આવેલું છે કે હું હાલતા ચાલતા મારા મોઢામાં હરે કૃષ્ણનો મંત્ર રહે છે. બાકી મને પેલા ટીવી સિરિયલ જોવાની આદત હતી, એ આદત છૂટી ગઈ છે મારી. સ્વભાવમાં એટલો બધો ફરક પડી ગયો છે, મારા ઘરના બધાના સ્વભાવમાં એટલો ફરક પડી ગયો છે. મારું જોઈને મારા ઘરના બધા માળા કરવા માંડ્યા છે. હરે કૃષ્ણ. ઓકે, થેન્ક યુ. તો મેન આપણે જે ભૌતિક જીવન જીવીએ છીએ એને કેવી રીતના સુખપૂર્વક આપણે જીવી શકીએ, ઘરની અંદર રહેલા ક્લેશને કેવી રીતના ઓછા કરી શકીએ, બીજું આપણે કઈ રીતના ફોકસથી કામ કરી શકીએ. આપણે જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, તમને ખબર છે તરત એની અંદર ટેન્શન છે આપણને, બરાબર. તો આ ટેન્શનને આપણે ઓવરકમ કઈ રીતના કરી શકીએ, બરાબર. આજે જો નાના યંગસ્ટરો તમે લોકો જોવો છો સુસાઇડ કરી રહ્યા છે, બરાબર. નાના બાળકો, એના ઉપર કે એજ્યુકેશનનું કેવું ભારણ છે, આપણા બધા ઉપર જોબનું ભારણ છે, બિઝનેસનું આપણી ઉપર પ્રેશર છે. તો આ બધુંને ઓવરકમ કરતા કરતા કેવી રીતના સુખપૂર્વક જીવી શકાય એનો રસ્તો ભગવદ્ ગીતાની અંદર આપ્યો છે, બરાબર. હજારો અનુભવ છે. આ તો આપણે 2 લોકોને અત્યારે લીધે આપણી પાસે સમયની મર્યાદા છે. આગળ જતા તમારા બીજા બધાના અનુભવ પણ અમે સાંભળીશું. કીર્તિ માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, તમારા પણ હાથ ઊંચા થયા હતા, પણ આગળ જતા હું જરૂરથી તમને બધાને સાંભળીશ. આપણે આજે થોડી સમયની મર્યાદા હોવાને કારણે હું તમને બધાને આજે નથી પૂછતો. હવે આપણે ઝૂમ ક્લાસ દ્વારા આપણે જોડાવાના છીએ. થોડા નિયમોનું આપણે પાલન કરીશું કે આપણે ક્લાસમાં જોડાઈએ તો યોગ્ય પોઝિશનમાં આપણે બેસી, બરાબર, અને યોગ્ય કપડા આપણે પહેરેલા હોય એ બહુ જરૂરી છે. કારણ કે અહીંયા બધા માતાજીઓ, બહેનો, દીકરીઓ પણ આ ક્લાસમાં જોડાશે, વિડીયો ઓન રાખીને ભગવદ્ ગીતા સાંભળવા આવશે. ઘણા લોકો આખા ઘર પરિવાર સાથે, બરાબર, માતા પિતા, દીકરા દીકરી સાથે પણ આ જે ક્લાસની અંદર આવશે. તો તમારી મારી ફરજ બને છે કે આપણે યોગ્ય પોશાકમાં અને યોગ્ય જગ્યાએ બેઠા હોય તો જ આપણે વિડીયો ઓન કરીએ, નહીતર આપણે વિડીયો ઓન ના કરીએ અને આપણે હેન્ડ ફ્રી ભરાવીને સાંભળીએ, બરાબર. વિડીયો ઓન કરવો કમ્પલસરી નથી, પણ જો વિડીયો ઓન કરશો ને તો તમે એટેન્ટિવલી મારી સાથે જોડાઈ શકશો.
તમારું ધ્યાન વધારે ક્લાસમાં રહેશે વિડીયો ઓન થી. વિડીયો ઓન નહીં હોય તો તમારું ધ્યાન વધારે ભટકશે. એટલે હેબિટ પાડવી કે ક્લાસ વિડીયો ઓન કરીને એટેન્ડ કરવાની ટેવ પાડવી. જેટલો પણ 1 કલાકનો ક્લાસ હોય તો ભલે ને એમાં 10 મિનિટ વિડીયો ઓન કરીને સાંભળી શકાય, પણ વિડીયો ઓન કરશો તો તમને ખ્યાલ આવશે કે મને કોઈક જોવે છે. બરાબર, મને કોઈક જોવે છે તો આપણે વધારે ધ્યાનથી સાંભળીશું, વધારે ગ્રાસ્પ કરી શકીશું. બરાબર. બીજું, તમને કઈ પ્રશ્ન હોય તો તમે ચિંતા નહીં કરતા. 5 લેવલ સુધી આપણે પ્રશ્નનું સોલ્યુશન આની અંદર છે. પહેલું તો તમે અહીંયા જ હાથ ઊંચો કરો, હમણાં શીખડે એવું એમ એન્ડ્રેસ કરો, પ્રશ્ન પૂછશો. એ આપણે આ ક્લાસ પૂરો થઈએ સેશન રાખીશું. બીજું, તમે મને ડાયરેક્ટ કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો, આપણા એડમિનને કરી શકો છો મેસેજ, કોલ. અને બીજું, આપણું ચેટ સપોર્ટ ચાલે છે ઇસ્કોન મેંગલોર થી સવારે 6 થી રાતના 12 વાગ્યા સુધી. એનું તમને લિંક આપેલી છે. આપણી વેબસાઇટ છે, બરાબર, ત્યાં જઈને પણ તમારા પ્રશ્ન મૂકી શકો છો. અને છેલ્લે ઇસ્કોન મેંગલુરુ ના મેઇન પ્રેસિડેન્ટ, બરાબર, એમને પણ તમે મેસેજ કરી શકો છો. કઈ પણ કમ્પ્લેન હોય, ના સમજાતું હોય ભગવદ્ ગીતા વિશેના કોઈ પણ પ્રશ્ન. પણ મારી તમને એ ગેરંટી છે કે પેલા 2 લેવલથી તમારા બધા પ્રશ્નના જે જવાબ છે સમાધાન થઈ જશે. હવે એક બહુ મહત્વની વસ્તુ છે કે આ કોર્સ આખા વિશ્વની અંદર પ્રસારિત થયો છે. ખૂબ આમનો પ્રચાર છે. ઇસ્કોન મેંગલુરુ જે કોર્સ આપણો છે એમ, તો ઘણા બધા હેકર્સની આપણા ઉપર નજર હોય છે. બરાબર. અને એ લોકો તમને SMS દ્વારા તમને મેસેજ મોકલે કે ભાઈ અમે ઇસ્કોન મેંગલુરુ થી છીએ, તમે અમને દાન આપો. તમને વોટ્સએપમાં પર્સનલ મેસેજ કરે કે ઇસ્કોન મેંગલુરુ જે તમે કોર્સમાં જોઈન થયા છો તમે દાન આપો. તમને બધાને વિનંતી છે કે આના માટે બિલકુલ આવું કંઈ પણ મેસેજ આવે તો ડાયરેક્ટ તમે મને મેસેજ મોકલો અથવા ભાવસિંધુ પ્રભુને મોકલજો. કારણ કે અમે કોઈને ડોનેશન માટે ડાયરેક્ટ મેસેજ મોકલતા નથી. આ તમને અમે વોર્ન કરીએ છીએ, ખાસ તમે ધ્યાન રાખજો, તમને ચેતવીએ છીએ. ઘણી વખત ભૂતકાળમાં આવું થયું છે. બરાબર. તો અથવા કોઈને જો ડોનેશન કરવું હોય તો એની યોગ્ય લિંક અમે અહીંથી પ્રોવાઈડ કરશું. કોઈ નાની મોટી સેવા તમારે મંદિરમાં વૈષ્ણવો માટે, ગૌ માતા માટે, બ્રાહ્મણ માટે કઈ કરવી હોય તો એના આપણી પાસે ઓપ્શન છે. પણ એ યોગ્ય રસ્તાથી જજો. બરાબર. એના માટે અમે તમને બધું પ્રોવાઈડ કરીશું. બીજું, આપણી વેબસાઇટ છે, જરૂર વિઝિટ કરશો તમે ઇસ્કોન મેંગલુરુ. અને આપણી યુટ્યુબ ચેનલ છે. આ વિડીયો અત્યારે રેકોર્ડેડ છે. ધારો કે કોઈ 18 દિવસ આ કોર્સ ચાલશે, એકાદ દિવસ તમે ધારો કે જોઈન ના કરી શકો તો તમને યુટ્યુબ માંથી આ વિડીયો મળી જશે. તમે તમારા ટાઈમે પણ આ લેક્ચર આખો સાંભળી શકશો ત્યાં. બરાબર. એના માટે તમારા આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો અને ત્યાં જઈને આ તમે રેકોર્ડેડ સાંભળી શકશો. આપણું ફેસબુક પેજ છે. આવનારી યાત્રાઓ, આવનારા બધા ફેસ્ટિવલ વિશેની માહિતી ત્યાં હોય છે. અવારનવાર આપણે ઇસ્કોન મેંગલુરુમાંથી યાત્રા જતી હોય છે અને તમે લોકો એમાં તમારી સાથે જોડાઈ શકો છો. એ બધી માહિતી તમને અહીંયા મળશે. ધારો કે હમણાં જ એક યાત્રા છે, આ મહિનામાં વૃંદાવન અમે લોકો જઈ રહ્યા છીએ. એના પછી અમે એપ્રિલમાં દ્વારકા સોમનાથની એક યાત્રા છે. તો એ બધી માહિતી તમને ત્યાં ફેસબુક પેજ ઉપર મળશે. અને ક્વિઝ તમારે આપવાની રહેશે રોજે રોજ. બહુ સામાન્ય છે. આપણે કોણ બનેગા કરોડપતિમાં કેવું હતું કે પ્રશ્ન અને ABCD, બરાબર, એવી રીતના એક પ્રશ્ન છે, નીચે ABCD તમારે સિલેક્ટ કરવાનું છે. તો આ જરૂરથી ક્વિઝ તમે આપજો. ઓકે. હવે એક નાનો એવો સંકલ્પ મારે તમને બધાને લેવડાવો છે. તમે જ્યાં પણ બેઠા છો ત્યાં 2 હાથ જોડી અને ભગવાન શ્રી કૃષ્ણ અને રામચંદ્રજીને પ્રાર્થના કરજો કે આ જ્ઞાન યજ્ઞની આપણે જે શરૂઆત કરીએ છીએ, કારણ કે ભગવદ્ ગીતા વાંચવી એ બહુ મોટી વાત છે. તમે મારી સાથે બની રહો. 7મા અધ્યાયમાં હું તમને કહીશ કે ભગવાન તમારા વિશે શું કહે છે, કે જેના હાથમાં ભગવદ્ ગીતા હોય, જે ભગવદ્ ગીતા સમજવાની કોશિશ કરે, એ જીવ કોઈ સામાન્ય નથી, બધા માટે નથી. તો હવે આ જે સંકલ્પ આપણે આજે લઈએ કે ભગવાન, આજે અમે ઈચ્છા તો વ્યક્ત કરી છે કે ભગવદ્ ગીતા અમે શીખીએ, ધીમે ધીમે પ્રયત્ન કરીએ, પણ આ અમે સંકલ્પ લઈએ, એ સંકલ્પ પૂરો કરવા માટે તમે અમારા ઉપર જરૂર કૃપા કરજો. તો મારી સાથે મારા એડમિન ભાવસિંધુ પ્રભુ, તમે માઇક ચાલુ કરજો, મારા કોહોસ્ટ, કે તમે હું બોલું મારી સાથે રિપીટ કરજો. અને તમે બધા જ તમારું બાઇક બંધ કરીને તમારા જે તે જગ્યાએ બેઠા હોય ત્યાં હાથ જોડીને અડધી મિનિટ માટે ભગવાનને પ્રાર્થના કરી લો. બહુ જરૂરી છે. ભગવદ્ ગીતા દિવ્ય જ્ઞાન છે. તો શરૂઆત કરશું. ભાવસિંધુ પ્રભુ, આર યુ રેડી? હરે કૃષ્ણ. ભાવસિંધુ પ્રભુ. ઓકે. સુરક્ષા માતાજી, આર યુ રેડી? હરે કૃષ્ણ. ઓકે, આવી ગયા છે. યસ, ચાલો. ભાવસિંધુ પ્રભુ આવી ગયા છે. ભાવસિંધુ પ્રભુ, ચાલો. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદ અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું.
હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે રામ હરે રામ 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 હરે રામ હરે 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 કૃષ્ણ. ખૂબ ખૂબ કૃષ્ણ. ધન્યવાદ. કારણ કે હરે જો કૃષ્ણ તમારી પ્રભુજી. ઘરે પણ હરે કૃષ્ણ કોઈ પણ તમારી ઘરે પણ સારો પ્રસંગ હોય, બરાબર, તો પેલા તમે જયારે ભૂદેવને બોલાવશો, બ્રાહ્મણને બોલાવશો, તો તમને પેલા સંકલ્પ લેવડાવશે, તમને હાથમાં જળ અર્પણ કરશે, તમને પાણી લેવડાવશે અંજલિમાં, અને તમારી પાસે સંકલ્પ, મનોરથ પૂરા કરવા માટે સંકલ્પ લેવડાવશે. એવો જ આ નાનો એવો સંકલ્પ, બરાબર. અને આ રીતના આપણો કોર્સ ચાલશે. 18 દિવસના અંતે તમને સરસ મજાનું આવું સર્ટિફિકેટ મળશે લેવલ 1 નું. અને આ સર્ટિફિકેટ દ્વારા તમે લેવલ 2 માં તમારી એન્ટ્રી થશે ભગવદ્ ગીતાના બીજા સેશનની અંદર, એડવાન્સ કોર્સની અંદર. એના માટે આ સર્ટિફિકેટ ફરજિયાત છે. તમે ક્વિઝ આપજો, બરાબર. અને આ જે ક્વિઝ છે એ બહુ ઈઝી છે, ચિંતા નહીં કરતા. 100 આઉટ ઓફ 100 આપણે સ્કોર કરી શકીએ છીએ. અને બીજું, એક વખત કદાચ આપણે 80% ના આવીએ તો આપણે બીજી વખત એમાં ટ્રાય કરી શકીએ છીએ. અમર્યાદિત પ્રયત્ન એમાં આપણે છે. એટલે ચિંતા નહીં કરતા. તમને ઝૂમ ઇન્ટરનેટ ના આવડતું હોય તો ભવસિંધુ પ્રભુને કોન્ટેક્ટ કરજો. માતાજીઓ, તમે લોકો, અમારા બહેનો જે છે એ અમને, આપણા આરતી માતાજીને, સુરક્ષા માતાજીને કોન્ટેક્ટ કરજો, બરાબર. તમને સમજાવશે. ઓકે. એટલે તમે ક્યારે એવું લાગે કે ભાઈ મને નથી સમજાતું, તમે અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. મેસેજ કરી શકો છો. અને હાજરી કમ્પલસરી નથી. 18 દિવસમાં રોજ પણ જો આવશો, બરાબર, તો વધારે મને ગમશે. અને આપણે લાઈવ ઝૂમ ઉપર મળીશું તો તમારા ડાઉટ વધારે ક્લિયર થશે. કારણ કે આખો અધ્યાય તો રેકોર્ડેડ મળશે, પણ છેલ્લે ક્વેશ્ચન આન્સર હોય છે એ રેકોર્ડિંગમાં નથી હોતા, બરાબર. એ આપણે 1 to 1 પ્રશ્ન પૂછતા હોઈએ છીએ. ઓકે. ઘણાને એમ થાય કે ભાઈ ઇસ્કોનના કોર્સમાં જોડાય તો ઘણા બધા નિયમોનું પાલન કરવું પડશે. કોઈ નિયમોનું પાલન કરવાની અહીંયા નથી, કારણ કે ભગવદ્ ગીતાનો લેવલ 1 નો કોર્સ છે. તો ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે, તમે લોકો રોજ સવારમાં 8 વાગ્યામાં તમારો આટલો કિંમતી મહામૂલો સમય આપવા જઈ રહ્યા છો, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે ભગવદ્ ગીતા શું છે. જો હું સીધો પેલો અધ્યાય ચાલુ કરી શકું છું, બહુ મોટી વાત નથી. સીધું ધર્મ ક્ષેત્રે, કુરુક્ષેત્ર થી ચાલુ કરીએ. પણ પેલો તો જે કોર્સ વિશે તમને માહિતી નથી, ભગવદ્ ગીતાનું મહાત્મય ખબર નથી, તો તમને એટેચમેન્ટ નહીં થાય એની સાથે. તમને એનું મહત્વ ખબર નથી, તો અમે 18 દિવસ એની સાથે જોડાઈ નહીં રહ્યો, બરાબર. એટલા માટે હું તમને ભગવદ્ ગીતાનું મહાત્મ્યના 4-5 શ્લોક છે હું લઈ લઉં છું, પછી આપણે આગળ વધીએ. સ્વયં ભગવાન આદિ શંકરાચાર્યજી લખે છે, આપણને બધાને સમજાવે છે, ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યઃ પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિ વર્જિતઃ. સ્વયં શંકરાચાર્યજી કહે છે ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે, ધ્યાનથી વાંચે છે, ધ્યાનથી વાંચવું, બીજું નિયમોનું પાલન કરવું. ભગવદ્ ગીતામાં જે નિયમો આવશે એનું જો કોઈ પાલન કરે, અને ભગવાન વિષ્ણુનો કોઈ આશ્રય લે, ભગવાન કૃષ્ણનો આશ્રય લે, ભગવાન રામનો કોઈ આશ્રય લે, કારણ કે એમાં કોઈ તફાવત નથી, વિષ્ણુ કહો, રામ કહો, કૃષ્ણ કહો, નારાયણ કહો, નો આશ્રય કોઈ લે, તો તમામ ભય અને ચિંતાઓમાંથી મુક્ત થાય છે. આવું છે ને, ભય અને ચિંતામાંથી મુક્ત. એના માટે તો સવારથી લઈને રાત સુધી આપણે મહેનત કરીએ છીએ, કઈ ને કઈ, બરાબર. તો ભય અને ચિંતામાંથી મુક્ત થવા માટે આપણને શંકરાચાર્યજી કહે છે ભગવદ્ ગીતા વાંચો. જો વિશ્વના મહાન મહાન માણસોએ ભગવદ્ ગીતા વાંચી છે, તમને લોકોને ખ્યાલ છે, વિક્રમ સારાભાઈ, એપીજે અબ્દુલ કલામ સાહેબ, મહાત્મા ગાંધીથી લઈને અત્યારના પ્રેસિડેન્ટથી લઈને પૂર્વના જેટલા પણ મહાન વ્યક્તિઓ થયા, સાયન્ટિસ્ટ આલ્બર્ટ આઇન્સ્ટાઈન, બધા લોકો, રોબર્ટ ઓપનહેમર, આ બધા લોકોએ પોતાના રિસર્ચ, પોતાના સાયન્સની ટેકનિક ભગવદ્ ગીતામાંથી શોધી કાઢી છે. લોકો વાંચતા હતા, બરાબર. તો જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે, શંકરાચાર્યજી આપણને કહે છે, તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો એને અસર નહીં કરે. મહાત્મય શંકરાચાર્ય આપણને કહે છે. જો આમ તો પદ્મપુરાણની અંદર આપેલું છે એક એક અધ્યાયનું મહાત્મય, પણ આપણે ઓવરઓલ ભગવદ્ ગીતાનું મહાત્મય શંકરાચાર્ય દ્વારા જે આપ્યું છે એની ચર્ચા આપણે કરીએ છીએ, કે ભૂતકાળમાં કરેલા દુષ્કૃત્યોના પરિણામો પણ અસર ના કરે જો કોઈ ભગવદ્ ગીતાને નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાપૂર્વક વાંચે અને જો ભગવાનના શરણે જાય. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરે, પોતાને શુદ્ધ કરે, આપણે રોજ જળમાં સ્નાન કરીએ છીએ ને રોજ સવારમાં શુદ્ધ કરીએ છીએ, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જળમાં એક વાર પણ જો કોઈ સ્નાન કરી લે ને ભગવદ્ ગીતામાં, બરાબર, તો ભૌતિક જીવનની મલિનતાઓમાંથી સદા સદાને માટે મુક્ત થઈ જાય છે. એક વખત, બરાબર, ગંગાજી આપને પવિત્ર કરે એટલે તો આપણે બધા જઈએ છીએ ને મહાકુંભની અંદર. આપણા સનાતન ધર્મીઓ જો કેટલા બધા લોકો છે, શાસ્ત્રમાં ઉલ્લેખ છે, બરાબર. તો ગંગાજી જે ભગવાનના ચરણ કમળમાંથી નીકળ્યા છે, વામનદેવના ચરણ કમળમાંથી નીકળ્યા અને હરિદ્વાર હરકી પેઢીમાં આપણે પ્રાપ્ત થયા, અને એ જ આગળ ગંગાસાગરમાં પડ્યા, બરાબર. શિવજીએ જેમને જટા ઉપર ધારણ કર્યા, એ ગંગાજી જો આપને પવિત્ર કરી શકતા હોય, કે જે ભગવાન
નારાયણના પગમાંથી નીકળ્યા છે, અંગૂઠામાંથી નીકળ્યા છે. તો વિચાર કરો, ભગવાનના મુખમાંથી જે નીકળ્યા છે એ શ્રીમદ ભગવદ ગીતા, બરાબર, એ કેટલું પવિત્ર કરી શકે. એટલે શંકરાચાર્યજી એમ કે છે, કિમન્યો શાસ્ત્ર વિસ્તરે, અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી, માત્ર ભગવદ ગીતા વાંચો, માત્ર ભગવદ ગીતા સાંભળવી જોઈએ, ધ્યાનથી અને ખમથી વાંચવી જોઈએ. એક જ પુસ્તક છે ભગવદ ગીતા, પૂરતું છે, કારણ કે સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. કોણ કે છે? સ્વયં શંકરાચાર્ય. શું કામ બીજા સાહિત્યો વાંચવાની જરૂર નથી એવું શંકરાચાર્યજી કહે છે આપણને? કારણ કે એને ખબર છે કે આપણે બધા કળિયુગના જીવો છીએ. 4 વેદ, 108 ઉપનિષદ, 18 પુરાણો, 18 ઉપપુરાણો, એના સિવાયની સંહિતાઓ, ઇતિહાસ, અરણ્યક, શ્રુતિ સ્મૃતિ ગ્રંથો, બરાબર. તો એટલું બધું વાંચવા માટેનો આપણી પાસે સમય નથી, એટલું બધું વાંચવા માટેની આપણી બુદ્ધિ ક્ષમતા નથી કે આપણે વેદો ઉપનિષદોની કોડેડ લેંગ્વેજને આપણે ડીકોડ કરી શકીએ. આપણી એટલી બુદ્ધિ ક્ષમતા નથી, શંકરાચાર્યજીને ખબર છે. એટલા માટે એ કહે છે કે ભગવદ ગીતાના 700 શ્લોક પણ જો કોઈ જીવનમાં ઉતારીને સમજી જાય ને, તો એને બીજું કોઈ સાંભળવાની જરૂર નથી. ગંગાજીનું પાણી પીવે મુક્તિ પ્રાપ્ત કરે, ખબર છે ને, બરાબર. તમને બધાને તો ખ્યાલ હશે, મૃત્યુની નજીક હોય તો આપણે તરત બરાબર ને એના મોઢામાં 2 ચમચી ગંગાજળ આપણે છેલ્લે આપીએ છીએ, તુલસી પત્ર મૂકીએ છીએ, કારણ કે એને મોક્ષ પ્રાપ્ત થાય છે. તો ભગવદ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ ગીતા મહાભારતનું અમૃત છે, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વર્ણવવામાં આવ્યું છે, બરાબર. અને આગળ કહે છે કે ભગવદ ગીતા એ સંપૂર્ણ ઉપનિષદો, વેદોનો સાર છે. ભગવદ ગીતા એ સાર છે ઉપનિષદોનું, કારણ કે વેદોને સમજાવવા માટે કે ઉપનિષદો આવ્યા, અને ઉપનિષદોનો સાર છે શ્રીમદ ભગવદ ગીતા છે. અને આ ઉપમા આપવામાં આવી છે કે શ્રીમદ ભગવદ ગીતા જે છે, જે સંપૂર્ણ વૈદિક સાહિત્યનો જે સાર છે, ગાય જેવી છે. અને ગ્વાલ બાલા કૃષ્ણ એને દોહી રહ્યા છે, અને અર્જુનને વાછડા તરીકે સામે ઉભા રાખ્યા છે. જેના ઘરમાં ગાય હોય એને ખબર હશે, ગાયને દોવે તો સામે વાછડું રાખે, જેથી ગાય વાછડાને જોવે તો વધારે દૂધ આપે, માતૃત્વ છલકે, બરાબર. એમ અહીંયા ઉપમા આપવામાં આવી છે કે અર્જુનજી છે તો માત્ર નિમિત્ત છે, આ ભગવદ ગીતાનું જે અમૃત રૂપી જે જ્ઞાન છે એ તમારા મારા માટે છે. અર્જુનને ભગવાન વાછરડા તરીકે નિમિત્ત બનાવે છે, એ સ્વયં શંકરાચાર્યજી અહીંયા કહે છે, બરાબર. એટલે આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ, એક વલણ માટે ખૂબ આતુર છે. તો એક શાસ્ત્ર છે શ્રીમદ ભગવદ ગીતા, એક ભગવાન છે દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ, એક મંત્ર છે ભગવાનનો મહામંત્ર, બરાબર. તો આ થયું ભગવદ ગીતાનું મહાત્મય. હવે આ ભગવદ ગીતાનું જ્ઞાન અને આ જે કોર્સ 18 દિવસનો તમારી પાસે આવે છે, એ પ્રભુપાદ, તમે લોકોએ નામ સાંભળ્યું હશે, આખા વિશ્વની અંદર સૌથી વધારે સનાતન ધર્મનો કોઈએ પ્રચાર કર્યો હોય તો આ બંગાળમાં જેમનો જન્મ થયો. ઘણા બધા લોકોને એમ થાય કે ઇસ્કોન છે વિદેશી સંસ્થા છે, તો એટલા માટે મારે નાનો એવો પરિચય આપવો છે કે ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ, જેનો જન્મ બંગાળની ધરતી ઉપર થયો, ભારત ભૂમિ ઉપર થયો છે, બરાબર. અને એમને ઇસ્કોન સંસ્થાની સ્થાપના ભારતમાંથી શરૂઆત કરી, ઝાંસીમાંથી 1953માં, અને પછી એ અમેરિકા ગયા એમના ગુરુના આદેશ થકી, બરાબર. તો આ જે પ્રભુપાદ અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ નાનપણથી ભગવાન શ્રી કૃષ્ણના અનન્ય ભક્ત હતા, અનન્ય ભક્ત. આપણે બધા નાના હોય તો આપણા માતા પિતા પાસે રમકડા માંગીએ, મારે બંદૂક જોઈએ છે, બરાબર. અને જો કહેવાય કે બાળકી હોય, ગર્લ હોય, તો એમ કે ભાઈ મને ડોલ આપો, ઢીંગલી આપો. એ એમના પિતાજીને એવું કહેતા કે મને જગન્નાથજીનો રથ બનાવવો છે, મને રથ બનાવી દો. રથ બનાવી અને જગન્નાથજીને બિરાજમાન કરી, અને એ કલકત્તાની શેરીઓમાં એમને રથયાત્રા નાના એવા પ્રભુપાદે કાઢી હતી. અભય, કોને ખબર કે એ જ અભય જયારે મોટા થશે તો મહાન સંત બનશે, અને આખા વિશ્વના દરેક શહેરોમાં રથયાત્રા નીકળશે. આજે તમારા મારા શહેરોમાં જે રથયાત્રા આવે છે અષાઢી બીજ ઉપર, જગન્નાથજી, બલદેવજી, સુભદ્રા મૈયાજીની, એમના આશીર્વાદ થકી આવે છે, કારણ કે પેલા રથયાત્રા ખાલી જગન્નાથપુરીમાં નીકળતી હતી. તો આ પ્રભુપાદ જેમ જેમ મોટા થયા અને કોલેજમાં ભણતા હતા, અને તમને ખબર હશે કે આ પ્રભુપાદ સુભાષચંદ્ર બોઝનું તમે નામ સાંભળ્યું હશે, એમના જુનિયર હતા, બંને એક કોલેજમાં હતા. તો આપણી જે કહેવાય કે જે ચળવળ હતી એની અંદર જોડાયેલા હતા, દેશવ્યાપી જે આપણી કે ક્રાંતિકારી ચળવળ હતી એમાં પણ આચાર્ય જોડાયેલા હતા અમારા. અને આગળ જતા એમના મિત્ર એક સંતને મળવા લઈ જાય છે, અને સંત જયારે એની નજર અભય ઉપર પડે છે ત્યારે કહે છે કે તમારું ઇંગ્લિશ ખૂબ સારું છે, શું કામ તમે ભગવદ ગીતા ભાગવતમનો પ્રચાર વિદેશની ભૂમિ ઉપર નથી કરતા? એજ્યુકેટ લોકોને શું કામ તમે ભગવદ ગીતા ભાગવતમ નથી શીખડાવતા અંગ્રેજી ભાષાની અંદર? બરાબર.
તો એમને એમના ગુરુના આદેશ થકી ભારતની અંદર ખૂબ પ્રયત્ન કર્યો. એમને દીક્ષા લીધી એમના ગુરુ પાસેથી અને ભારતની ભૂમિ ઉપર ખૂબ પ્રયત્ન કર્યો, ખૂબ મહેનત કરી. 30-35 વર્ષ સુધી અહીંયા ભારત ઉપર મહેનત કરી ભગવદ્ ગીતા રામકૃષ્ણની ભક્તિનો પ્રચાર માટે. પણ આપણે બધા, મને તો બધું આવડે છે, આપણા ભારતીયો, અમને બધી ખબર છે. તો એટલો બધો પ્રચાર કરવા થકી એટલી સફળતા ના મળી. પછી એમના ગુરુના આદેશ થકી અમેરિકા ગયા. 70 વર્ષની ઉંમરે માલવાહક જહાજની અંદર ગયા. 66 દિવસની જર્ની એ સમયે હતી. જહાજની અંદર બેસીને અમેરિકા જવું, 66 ડેઝ. જલદૂત નામના જહાજની અંદર ગયા, માલવાહક જહાજ. રસ્તામાં 2 વાર હાર્ટ એટેક આવ્યા. કોઈ જાણીતું નથી અમેરિકાની અંદર, કોઈ રિલેટિવ નથી. ખિસ્સામાં માત્ર એ સમયના 40 રૂપિયા, $8 જેવી રકમ ખિસ્સામાં માત્ર હતી અને ત્યાં જાય છે 70 વર્ષની ઉંમરે. 1966 ની અંદર અમેરિકા જાય છે, બોસ્ટનમાં ઉતરે છે. 3 વર્ષ સુધી સતત, શરૂઆતમાં 1.5-2 વર્ષ તો એક ને એક જગ્યાએ, એક પાર્કની અંદર, ટોમ્કિન્સન સ્ક્વેર નામની એક જગ્યા છે, રોજ કીર્તન કરે છે એક જગ્યાએ બેઠા બેઠા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાનના શુદ્ધ ભક્તના મુખમાંથી નીકળતા શબ્દો અમેરિકાના સડકો ઉપર રહેલા બધા બાળકોના જયારે કર્ણમાં પડે છે, કાનમાં પડે છે, બધા બાળકો ધીમે ધીમે આકર્ષાય છે અને આજુબાજુમાં ગોઠવાઈ જાય છે. અને ધીમે ધીમે ભગવાનના નામ દ્વારા એટલા બધા શુદ્ધ ને એ લોકો પવિત્ર થાય છે. 10 વર્ષની અંદર ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ વિશ્વની અંદર 108 મંદિરોની સ્થાપના કરે છે. 10,000 શિષ્યોને તૈયાર કરે છે કે જે કહેવાય કે માથે શિખા, મુંડન, ધોતી કુર્તો અને એવા ગુણધારી બધા શિક્ષકો, બધા શિષ્યોને ટ્રેન કરે છે. 10,000 શિષ્યોને લઈને ભારત ભૂમિ ઉપર ફરીથી પાછા આવે છે. આખા વિશ્વની અંદર ખૂબ પ્રચાર પ્રસાર કર્યો. આજે તમે જો તો આખા વિશ્વમાં ભવ્યાતિ ભવ્ય મંદિરો છે. અમેરિકાની અંદર, બરાબર, યુકે, લંડનની અંદર તમે જો અલગ અલગ મંદિર છે. લગભગ વિશ્વનો એક પણ એવો દેશ બાકી નથી કે જ્યાં ઇસ્કોનના મંદિર ન હોય. પાકિસ્તાન જેવા, પાકિસ્તાનની અંદર 14 મંદિર છે ઇસ્કોનના. પાકિસ્તાનની અંદર રાધા કૃષ્ણના ભક્તો છે. બાંગ્લાદેશની અંદર, પાકિસ્તાનની અંદર, બધી જગ્યાએ છે, બરાબર. યુક્રેન જેવા કન્ટ્રીની અંદર જયારે રાધા કૃષ્ણ જન્માષ્ટમી જેવા મહોત્સવ ઉજવવા હોય તો નાનો એવો હોલ, બરાબર, ટૂંકો પડે છે. મોટા પંડાલો નાખવા પડે છે, કારણ કે લાખોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડે છે. અને રશિયા જેવા દેશની અંદર તો સેકન્ડ રિલિજન હરે કૃષ્ણ રિલિજન છે. સૌથી વધારે સનાતનીઓ આજે હોય, રામકૃષ્ણના, રાધા કૃષ્ણના ભક્તો હોય તો એ રશિયાની અંદર છે, ભારત પછી આપણે જો કહીએ તો, બરાબર. સાઉથ આફ્રિકાની અંદર સુંદર મંદિર છે. તમને બધાને જાણીને આશ્ચર્ય થશે અને ખૂબ તમને ગર્વ થશે કે આખા વિશ્વનું સૌથી મોટું મંદિર કૃષ્ણનું હોય તો એ આપણા બંગાળની અંદર છે, માયાપુરની અંદર. તો ઇસ્કોનની શરૂઆત કરનાર સંસ્થાપક આચાર્ય હિઝ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદનો જન્મ બંગાળમાં થયો. ઇસ્કોનની શરૂઆત ઝાંસીમાં થઈ, જેનું શરૂઆતનું નામ લીગ ઓફ ડિવોટીઝ હતું. અને ઇસ્કોનનું વડું મથક પણ ભારતમાં છે. તો ઘણા બધા એમ કે ઇસ્કોન છે એ વિદેશી સંસ્થા છે, બરાબર. તો આખા વિશ્વમાં પ્રચાર કર્યો છે. આખા વિશ્વના લોકો સમજી શકે એટલે નામ રાખ્યું છે ઇસ્કોન, ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ. વિશ્વના બધા લોકો સમજી શકે એટલે એ નામ આપવામાં આવ્યું છે, બરાબર. આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ એટલે બીજું કાંઈ નહીં. જેને કૃષ્ણ પ્રત્યે પ્રેમ હોય, રાધા રાણી પ્રત્યે પ્રેમ હોય, રામચંદ્રજી પ્રત્યે પ્રેમ હોય, એવા બધા લોકો એક સાથે ભેગા મળે અને ભજન કીર્તન કરે અને મનુષ્ય જીવનનો ઉદ્દેશ્યનો સાર્થક કરે, એને કહેવાય ઇસ્કોન. ઇસ્કોન કોઈ ધર્મનું નામ નથી, ઇસ્કોન કોઈ સંપ્રદાયનું નામ નથી. ઇસ્કોન જેનો ભાગ છે ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયનો ભાગ છે, બરાબર. ઘણા બધા ઇસ્કોન તો હમણાં આવ્યું 50 વર્ષ પહેલા. ઇસ્કોન સંસ્થાનું નામ છે. ઇસ્કોન પેલા પણ હતું, નામ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય હતું. ઇસ્કોન એની પેલા પણ હતું, મધ્વાચાર્યથી આગળ પણ હતું, બ્રહ્માજીથી આગળ કૃષ્ણથી શરૂઆત થતી આ પરંપરા છે. આપણે આગળ ચર્ચા કરીશું. તો આ પ્રભુપાદ જેમને આખા વિશ્વમાં ઇસ્કોનનો પ્રચાર પ્રસાર કર્યો, એમના ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ, જે મારા ગુરુ મહારાજ છે, અને એમના શિષ્ય હિઝ ગ્રેસ નામનિષ્ઠા પ્રભુ, જેમના થકી આપણને આ પ્રાપ્ત થાય છે આ જ્ઞાન. તમને એમ થાય કે આ બધું શું અમારે જાણવાની જરૂર છે પ્રભુજી, ડાયરેક્ટ ચાલુ કરો પહેલો અધ્યાય. પણ હું તમને એમ કહું કે તમારો કિંમતી સમય તમે આપો છો. આજે આપણે એમેઝોન, ફ્લિપકાર્ટ માંથી કઈ વસ્તુ મગાવીએ તો પેલા આપણે જોઈએ છીએ કે આનું કેટલું રેટિંગ છે, જોઈએ છીએ ને, બરાબર. 3 સ્ટાર છે, 4 સ્ટાર રેટિંગ છે, કેટલું છે, સારું છે, કોમેન્ટ વાંચીએ છીએ, બીજાનો અભિપ્રાય જોઈએ છીએ.
તો હું તમને આ બધાનો અભિપ્રાય આપું છું કે એકચ્યુઅલી શું કહેવા માંગે છે ભગવદ્ ગીતા વિશે. તમે આટલો કિંમતી સમય આપશો તો એ યોગ્ય છે ને સવારમાં, એટલા માટે. તો હવે શરૂઆત કરીએ. ભગવદ્ ગીતાનો અર્થ શું છે? તમે લોકો ચેટ બોક્સમાં ટાઈપ કરો, ભગવદ્ ગીતા એટલે શું, લખો તમે જે સમજતા હોય. એક સાદો સીધો અર્થ છે, ભગવદ્ ગીતા એટલે ભગવાન દ્વારા ગવાયેલું ગીત. આ સિમ્પલ અર્થ છે. તમે લોકો ચેટ બોક્સમાં ટાઈપ કરો કે ભગવદ્ ગીતા એટલે શું, તમે શું માનો છો. બરાબર. તો આપણને એમ થાય કે મુશ્કેલીમાં મારી સાથે ભગવાન વાત નથી કરતા. બરાબર, ઓ પ્રશ્ન થાય. તો જ્યારે આપણે પ્રશ્ન થાય ત્યારે આપણી સામે ભગવદ્ ગીતા છે. આપણી સામે ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતા એ લાઈફ મેન્યુઅલ છે. તમે વિચાર કરો કે નાનું એવું ટોય પણ તમે બજારમાંથી લેવા જાવ, રમકડું બજારમાંથી લેવા જાવ, મોબાઈલ બજારમાંથી લેવા જાવ, તો એની સાથે એક બુકલેટ આવે છે, નાની પુસ્તિકા આવે છે કે આને કઈ રીતના વાપરવાનું છે. બરાબર ને? મોબાઈલ લેવા જાવ તો અંદર લખેલું આવે કે આટલી બેટરી છે, આ રીતના ચાર્જ થશે અને પાણીમાં નહીં નાખવાનું. આ બધી તમને માહિતી આપવામાં આવે. તો તમને શું લાગે કે આવડું મોટું શરીર આપને પ્રાપ્ત થયું છે, આની સાથે કોઈ મેન્યુઅલ નહીં આવ્યું હોય કે શરીરનો ઉપયોગ કેવી રીતના કરવાનો છે, શું કરવાનું છે, શરીરનો ઉદ્દેશ્ય શું છે, શું કામ તમને ને મને આ શરીર પ્રાપ્ત થયું છે, આનું કોઈ મેન્યુઅલ નહીં આપ્યું હોય. એ મેન્યુઅલ નું નામ છે શ્રીમદ ભગવદ્ ગીતા. કે કેવી રીતના આપણે જીવન જીવવાનું છે, જીવનનો ઉદ્દેશ્ય શું છે, એ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર આબેહૂબ વર્ણન કરવામાં આવ્યું છે. બરાબર. ભગવદ્ ગીતા મહાભારતનો ભાગ છે. તમે લોકોએ ઓલું BR ચોપડા વાળું મહાભારત તો જોયું હશે ને. બરાબર. જનરલી આપણે ચોપડી વાંચતા તો ના હોય, પણ મહાભારત આપણે સિરિયલ તો જરૂર જોયું હોય આપણે બધાએ, ખાસ તો કોરોના કાળમાં. બરાબર. તો એ મહાભારતના અલગ અલગ પર્વ છે. એમાં એક ભીષ્મ પર્વ જે છે એનો આ ભાગ છે શ્રીમદ ભગવદ્ ગીતા. અર્જુન અને કૃષ્ણ વચ્ચેનો સંવાદ છે. અને ભગવદ્ ગીતા વિશાળ પુસ્તક છે. ખરેખર વ્યવસ્થિત અભ્યાસ કરવો હોય તો 1 વર્ષ લાગે. તો 18 દિવસમાં શું કરશું? તો આ 18 દિવસનો જે કોર્સ છે, મારો હેતુ એટલો જ છે. આ 18 દિવસના કોર્સનો ગોલ એટલો જ છે કે મારે તમને ભગવદ્ ગીતાને ગંભીર અભ્યાસક્રમ, એનો ગંભીર વાંચન માટે તૈયાર કરવા. 18 દિવસ તમે મારી સાથે જોડાઓ અને તમને એવું લાગે કે ના ના ભગવદ્ ગીતા મારા માટે છે, અને જો તમને વાંચવા માટે રુચિ થાય, તમે એના પાના ઉછલાવવાનું ચાલુ કરો, તો આ 18 દિવસનો અમારો હેતુ ત્યાં સાર્થક થાય છે. 18 દિવસની અંદર ભગવદ્ ગીતા આખી આપને આવડી નથી જવાની. બરાબર. વિદ્વાન લોકો 18 દિવસ શું 18 વર્ષ સુધી ભગવદ્ ગીતા વાંચે છે, ત્યારે એને માનમાં થોડી સમજે છે. બરાબર. પણ સાર જરૂર ખબર પડી જશે 18 દિવસની અંદર કે ભગવદ્ ગીતા શું કહેવા માંગે છે, ભગવદ્ ગીતામાં જ્ઞાનનો પ્રવાહ કઈ તરફ જાય છે. ઓકે. તો ભગવદ્ ગીતાની અંદર ટોટલ 700 શ્લોક છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા 574 શ્લોક બોલાયેલા છે, અર્જુન દ્વારા 84 શ્લોક, સંજય દ્વારા 41 અને ધૃતરાષ્ટ્ર દ્વારા 1 શ્લોક બોલાયેલો છે. હું તમને ફરીથી કહું છું કે હું આવતીકાલે પ્રશ્ન પૂછીશ તમને બધાને. બરાબર. તો ખાસ યાદ રાખજો, બાજુમાં કે નોટ લઈ લો, પેન લઈ લો અને લખતા જાવ આ બધું, જેથી કાલે હું પૂછું તો તમને પ્રશ્નના જવાબ આવડે. હું ફરીથી પૂછું કે પહેલી વાર કેટલા લોકો આમાં જોડાયા છે, કારણ કે હમણાં નવા ઘણા જોડાયા. અત્યારે 121 પાર્ટિસિપેન્ટ થયા છે. તો ફરીથી તમે એકવાર હેન્ડ રેઝ કરો, જેથી અમે સ્ક્રીનશોટ લઈ શકીએ, અમને ખ્યાલ આવે કે નવા પાર્ટિસિપેન્ટ કેટલા છે. હિરલ માતાજી છે, રોહન પ્રભુ છે, તનુજા પંચાલ માતાજી છે, નીલપા માતાજી છે. પહેલી વાર જોડાયા હોય એની હું વાત કરું છું, ફર્સ્ટ ટાઈમ. બોલો બોલો. તમે હેન્ડ રેઝ કરી શકતો. તમારી સ્ક્રીનમાં એક નીચે રિએક્શન નું બટન છે, હાર્ટ દોરેલું, એના ઉપર ક્લિક કરો, ત્યાં રેઝ હેન્ડ લખેલો છે. માલદેવ પ્રભુ છે, ઓકે, એ પણ પહેલી વાર છે. આસના માતાજી છે, પહેલી વાર છે. બીજા નથી હેન્ડ રેઝ કરતા આવડતો કે કેમ થાય છે? તો માઇક ચાલુ કરીને કહેજો તો હું શીખડાવીશ, ચિંતા નહીં કરતા. પ્રવીણ પ્રભુ છે, રીના માતાજી છે, રાજ પ્રભુ છે, ઘણા બધા છે. ઓકે, હેન્ડ રેઝ કરો તો અમને ખ્યાલ આવશે. ઓકે. તો આવતીકાલે હું પ્રશ્ન પૂછીશ તમને બધાને. ભગવદ્ ગીતાની અંદર 700 શ્લોક અને 3 વિભાગ છે. પેલા જે 6 અધ્યાય, જેને કર્મયોગ તરીકે ઓળખવામાં આવે છે. મોટા ભાગના લોકો આ 6 અધ્યાય, ખાસ તો 3જા અધ્યાયમાં આવે ને ભગવાન એમ કે અર્જુન નિયત કર્તવ્ય કર્મ તો કરવું જોઈએ. તો મોટા ભાગના લોકોને એમ થાય કે ભગવદ્ ગીતામાં માત્ર કર્મયોગની ચર્ચા છે. સારું કર્મ કરીએ, કોઈનું દિલ ના દુભાવીએ, બરાબર, ખોટું કર્મ ના કરીએ, બસ આ જ ભગવદ્ ગીતામાં આપ્યું છે. બરાબર. તો તમારે ખરેખર રાહ જોવી પડશે, કારણ કે એ તો બહુ બેઝિક નોલેજ છે, બહુ બેઝિક જ્ઞાન થઈ ગયું. ભગવદ્ ગીતા આટલા સુધી સીમિત નથી.
બરાબર, ભગવદ ગીતાના જે ટીચિંગ્સ છે એ હાયર ટીચિંગ છે. તો એ કર્મયોગની ટીચિંગ્સ પેલા 6 અધ્યાય સુધી છે. વચ્ચેના જે 6 અધ્યાય ભક્તિ યોગના છે, છેલ્લા 6 અધ્યાય છે જ્ઞાન યોગના છે. સેન્ડવિચ હોય, ઉપર બ્રેડ હોય, નીચે બ્રેડ હોય, મેન મસાલો વચ્ચે હોય. એવી રીતના ભગવદ ગીતાની અંદર પણ ઉપરની સાઈડમાં કર્મયોગનું કવર છે, નીચેની સાઈડમાં જ્ઞાન યોગનું કવર છે, વચ્ચે મેન મસાલો છે. બરાબર, જે ભગવદ ગીતાનો સાર છે, 7 થી લઈને 12 અધ્યાય. તો બહુ પુણ્યશાળી આત્માઓ હોય, સુકૃતિઓ જેને પ્રાપ્ત થયું હોય, પિતૃઓના આશીર્વાદ જેને પ્રાપ્ત થયા હોય, સંતો મહંતોના આશીર્વાદ જેને પ્રાપ્ત થયા હોય, એવા લોકો માત્ર વચ્ચેના અધ્યાય ખૂબ ધ્યાનપૂર્વક કન્ટિન્યુટી સુધી પહોંચી શકે છે, જાળવી શકે છે ત્યાં કન્ટિન્યુટી. ઓકે, તો ભગવદ ગીતાના મુખ્ય 5 વિષયો છે. 18 દિવસમાં આ 5 વિષય ઉપર આપણે ખાસ ચર્ચા કરવાના છીએ. ભગવાન, જીવ, પ્રકૃતિ, કાલ અને કર્મ. ભગવદ ગીતાના 5 વિષય છે. ભગવદ ગીતામાંથી તમને ખબર પડશે ભગવાન કોણ છે, દેવી દેવતા કોણ છે, ભગવાન કોણ છે, ભગવાનનું સ્થાન શું છે. ભગવદ ગીતામાં તમને ખબર પડશે જીવ એટલે શું, આપણે કોણ છીએ, આત્મા શરીર વચ્ચેનો તફાવતનો ખ્યાલ આવશે. ભગવદ ગીતામાંથી તમને ખબર પડશે પ્રકૃતિ એટલે શું. બરાબર, આજુબાજુમાં જે કંઈ તમે મટીરિયલ નેચર જોવો છો, કોના દ્વારા બનાવેલું છે, કોની અંડરમાં કામ કરે છે, પાપ એટલે શું, પુણ્ય એટલે શું, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, કોના દ્વારા આ બધું પ્રાપ્ત થાય છે, મારા જીવનમાં આવનારા બધા દુઃખોનું કારણ શું છે, હું આ દુઃખોમાંથી બહાર કેવી રીતના નીકળી શકું છું, શું કામ વારંવાર નવા નવા શરીર પ્રાપ્ત થાય છે, શું કામ 84 લાખ પ્રકારની યોનિઓ બનાવવામાં આવી છે, કાગડા, કૂતરાની બધી. આ બધો જવાબ પ્રકૃતિમાં પ્રાપ્ત થશે. કર્મ, ચોથો વિષય છે કર્મ, શ્રીમદ ભગવદ ગીતાનો. તેમાં તમને ખ્યાલ આવશે કે મનુષ્ય જન્મમાં આપણે જે કર્મ કરીએ છીએ એના પ્રકાર કેટલા હોય છે. મોટા ભાગે આપણે 2 પ્રકાર જ જાણીએ છીએ, પાપ અને પુણ્ય. બરાબર, આપણે એમ થાય પાપ નથી કરવાનું, પુણ્ય કરવાનું છે. પણ ભગવદ ગીતામાં આની વ્યાખ્યા વધારે ડિટેલમાં આપી છે. ભગવદ ગીતામાં મુખ્ય 4 પ્રકારના કર્મોની વાત છે. તમે આગળ આવશો, હું સમજાવીશ. અને કાલ, કાળ એટલે શું છે, કાળ એટલે સમય, કાળ એટલે મૃત્યુ, કેવું મૃત્યુ થવું જોઈએ અને સમય કેટલો શાશ્વત છે. આ બધી ચર્ચા શ્રીમદ ભગવદ ગીતાની અંદર આગળના આવનારા અધ્યાયોમાં થશે. 5 વિષયમાંથી એક વિષય જે છે કર્મ, જેને તમે બદલાવી શકો છો, બાકીના 4 વિષયને સમજવાના છે. 5મો વિષય જે કર્મ છે એમાં પરિવર્તન લાવવાનું છે, ભગવદ ગીતાને સમજીને, જાણીને. ઓકે, તો પહેલો અધ્યાય છે જેનું નામ અર્જુન વિષાદ યોગ. શરૂઆત તમે જોશો તો 5 વિભાગમાં અધ્યાયને વહેંચવામાં આવ્યો છે. શરૂઆતમાં ધૃતરાષ્ટ્રના પ્રશ્નથી શરૂઆત થાય છે. ધૃતરાષ્ટ્ર શંકા વ્યક્ત કરે છે. જેવી ધૃતરાષ્ટ્ર શંકા વ્યક્ત કરે છે, સંજય ધૃતરાષ્ટ્રને ભગવદ ગીતાનું આબેહૂબ વર્ણન કરી રહ્યા છે. સંજય શું કામ આબેહૂબ વર્ણન કરે છે? સંજય ને ધૃતરાષ્ટ્ર તો હસ્તિનાપુર દિલ્હીમાં બેઠા છે અને યુદ્ધ છે, કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર લડાઈ રહ્યું છે. સંજયને કેવી રીતના ખબર પડે? બોલો. વેદવ્યાસજી દ્વારા દિવ્ય દ્રષ્ટિ મળેલી હતી. હા, સંજયને સ્પેશિયલ ટેકનોલોજી આપવામાં આવી છે. જેમ કે અત્યારે આપણી પાસે ટેકનોલોજી છે ને, અત્યારે આપણે અહીંયા બેઠા બેઠા અમેરિકામાં લાઈવ મેચ ચાલતો હોય આપણે જોઈ શકીએ છીએ. બરાબર, એવી રીતના એ સમયની એના કરતા એડવાન્સ ટેકનોલોજી હતી. સંજયને એ દિવ્ય દ્રષ્ટિ, એક ટેકનોલોજી ભગવાન વેદવ્યાસજી દ્વારા આપવામાં આવી કે સંજય ત્યાં બેઠા બેઠા જોઈ અને ધૃતરાષ્ટ્રને બધું વર્ણન કરી શકે. બરાબર, તો જયારે આ વર્ણન થાય છે, દુર્યોધન જયારે સામે 7 અક્ષોહિણી સેના જોવે છે, ભયભીત થઈ જાય છે. દુર્યોધનને એવું હતું કે સામે કોઈ આવશે નહીં. હું તમને પહેલા અધ્યાય વિશે સમજાવું છું. પહેલા અધ્યાયની અંદર એક બાજુ 7 અક્ષોહિણી સેના છે, એક બાજુ 11 અક્ષોહિણી સેના છે. તમને ખબર છે ને મહાભારતનું યુદ્ધ શું કામ થયું? આ તો બેઝિક તો આપને ખ્યાલ છે ને, આપણે સિરિયલમાં તો જોયું છે ને, કે એના વિશે મારે બહુ સમજાવવાની જરૂર નથી ને. છતાં તમે લોકો લેવલ 2 માં આવશો તો આપણે ત્યાંથી ચાલુ કરીએ છીએ. લેવલ 2 માં તો એકદમ બેઝિકમાં, બરાબર, એમાં તો છે કે આપણે પ્રતિપા રાજાથી ચાલુ કરીએ છીએ. બરાબર, એમાં તો આપણા ભીષ્મદેવ શું કામ આવ્યા, બરાબર, એ બધું ભીષ્મદેવના જીવન વિશે બધી લેવલ 2 માં ચર્ચા કરીએ છીએ. ગંગાજી શું કામ અહીંયા અવતરિત થયા છે, બરાબર, ધૃતરાષ્ટ્ર, એમના જે પુત્રો, એમના માતા પિતા કોણ હતા, બધી ડિટેલમાં ચર્ચા કરીએ છીએ લેવલ 2 માં. મોટું તમને કહી દઉં કે માતા દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું, બરાબર, તમને ખ્યાલ છે. અને કૌરવો દ્વારા પાંડવો નું રાજ્યને હડપી લેવું, એમની સાથે છેતરપિંડી કરવી, એના કારણે છેલ્લે કોઈ રસ્તો વધતો નથી. ભગવાન પોતે શાંતિદૂત બનીને જાય છે. ભગવાન કૃષ્ણ મનાવવા માટે દુર્યોધનને કહે છે કે અડધું રાજ્ય આપી દો. યુધિષ્ઠિર મહારાજને આમ તો આખું રાજ્ય આપવું જોઈએ, પણ આખું ના આપે તો અડધું આપો.
અને અડધું ના આપે તો 5 ગામડા આપી દો. દુર્યોધન 5 ગામડા આપવાની ના પાડે છે. ત્યારે કોઈ રસ્તો વધતો નથી યુદ્ધ સિવાય. ત્યારે મહાભારતની યુદ્ધ ભૂમિ ઉપર એક બાજુ કૌરવો અને એક બાજુ પાંડવો. બરાબર, કૌરવોની પાસે 11 અક્ષોની સેના છે, પાંડવો પાસે 7 અક્ષોની સેના છે. અને દુર્યોધન જયારે આ 7 અક્ષોની સેનાને જોવે છે તો બીજાથી લઈને 11મા શ્લોકમાં પહેલા અધ્યાયમાં દુર્યોધન એ વર્ણન કરે છે કે કોણ કોણ છે. એનો ભય પ્રગટ થાય છે, પોતાના ગુરુ પાસે જાય છે, ગુરુનું અપમાન કરે છે. પછી શંખનાદ થાય છે અને પછી અર્જુન સેનાનું નિરીક્ષણ કરે છે. અને અર્જુન જેવું સેનાનું નિરીક્ષણ કરે છે અને 28 થી લઈને 46 શ્લોકમાં અર્જુન યુદ્ધ ના કરવાના કારણો આપે છે. અર્જુન વિષાદમાં ડૂબે છે કે મારે યુદ્ધ નથી કરવું. બસ આટલું છે મોટું મોટું પહેલા અધ્યાયની અંદર. બસ સિમ્પલ ભાષામાં તમને કહું તો પહેલો અધ્યાય એટલે 3 વ્યક્તિની મનસ્થિતિ. જેમ કે ધૃતરાષ્ટ્રના મનમાં શું ચાલે છે, બરાબર, અર્જુનના મનમાં શું ચાલે છે, દુર્યોધનના મનમાં શું ચાલે છે. એક જ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિને 3 વ્યક્તિ અલગ અલગ એંગલથી જોઈ રહ્યા છે. બરાબર, ધૃતરાષ્ટ્ર જોઈ રહ્યા છે, ધૃતરાષ્ટ્રને ભય લાગે છે, કારણ કે એને ખબર હતી એના પુત્રો અધર્મી છે. બરાબર, તો અહીંયા તો ધર્મી હશે એનો વિજય થશે, કારણ કે સામે ભગવાન છે, તો એને શંકા છે. દુર્યોધનને ડર છે કે આની સામે 7 અક્ષોની સેના આવી ક્યાંથી. દુર્યોધનને એવું હતું કે અમે સત્તાધારી પાર્ટી છીએ, બરાબર, યુધિષ્ઠિર ને 5 પાંડવો સત્તામાં નહોતા, બરાબર. જે ધૃતરાષ્ટ્ર કાર્યકારી રાજા હતો અને એનો પુત્ર દુર્યોધન રાજકુમાર, તો એને એમ હતું કે બધા અમને સપોર્ટ કરશે. પણ જ્યારે યુદ્ધ ભૂમિ ઉપર જોવે છે તો સામે 7 અક્ષોની સેના ઊભી છે, મહાબલી મહાધનુર્ધારી ઉભા છે, ત્યારે એ ડરી જાય છે. અને જ્યારે અર્જુન સેમ વસ્તુ યુદ્ધ ભૂમિને જોવે છે, બરાબર, તો અર્જુન છે એ કરુણામાં ડૂબી જાય છે કે આ બધાનો વધ કરવાનો, રાજ્ય માટે, સમ્રાટ બનવા માટે આ બધાનો વધ કરી નાખવાનો, મારી નાખવાના. અર્જુન ના પાડે છે, પ્રભુ આ ખોટું છે, હું તો આ નહીં કરી શકું. તો આવી રીતના 3 વ્યક્તિની મનસ્થિતિ એટલે પહેલો અધ્યાય તે પૂર્ણ થઈ જાય છે. બરાબર, હવે પહેલા શ્લોક તરફ આગળ વધીએ અને ધૃતરાષ્ટ્ર પહેલો શ્લોક બોલે છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્રે પૂછ્યું, કોને પૂછ્યું? સંજયને, કારણ કે સંજય લાઈવ જોઈ રહ્યા છે. બરાબર, એટલે ધૃતરાષ્ટ્રને જિજ્ઞાસા થાય છે કે સંજય, કુરુક્ષેત્રના તીર્થસ્થાનમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું? હવે કુરુક્ષેત્રની જે ભૂમિ છે એના એ ધર્મક્ષેત્ર તરીકે ઓળખવામાં આવી છે, કારણ કે એ કુરુક્ષેત્રની ભૂમિ ઉપર કુરુના મહાન પ્રતાપી રાજાઓએ તપશ્ચર્યા કરી અને ભગવાન દ્વારા એમને વરદાન પ્રાપ્ત થયું હતું કે આ ધરતી ઉપર, કુરુક્ષેત્રની ધરતી ઉપર જે કોઈ પણ ધર્મની સાઈડથી યજ્ઞ કરશે, દાન કરશે, તપ કરશે, બરાબર, એ વિજયી બનશે. તો જ્યારે આ વાત ધૃતરાષ્ટ્રને ખબર પડી કે આ તો ધર્મક્ષેત્ર છે, જે લોકેશન સિલેક્ટ કરવામાં આવ્યું હોય તો કુરુક્ષેત્રનું ધર્મક્ષેત્ર છે, અને ત્યારે એના મનમાં ભય પ્રસરી જાય છે. એટલે પૂછે છે, બાકી તો ખબર હોય ને કે હવે ત્યાં ભેગા થયા છે તો યુદ્ધ જ કરવાના છે, પણ એને ભય છે કે આ બધા સમવેતા યુયુત્સવ યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા, મામકા મારા, પાંડવાશ્ચૈવ એટલે કે પાંડુના. અહીંયા ધૃતરાષ્ટ્ર છે અલગ પાડે છે. જો ધૃતરાષ્ટ્ર છે રાજા હતા અને રાજા માટે ન્યાય અને નિર્ણય બધા માટે સરખા હોય, બરાબર. કોઈ પણ રાજા હોય એની પ્રજા એના માટે સમાન હોય. અને આમ પણ તમે જો તો કૌરવ અને પાંડવો આમ જોઈએ તો બધા કૌરવો જ છે ને, એક જ બાપના દીકરા છે, કુરુ વંશમાંથી જ બધા આવે છે. પાંડવો પણ કૌરવો છે, એટલે ઘણી વખત અર્જુનને કુરુ શ્રેષ્ઠ તરીકે પણ સંબોધન કરવામાં આવ્યું છે કે એ કુરુ શ્રેષ્ઠ, કારણ કે અર્જુન પાંડવો એ પણ કૌરવો જ છે. પણ અહીંયા જે ધૃતરાષ્ટ્ર છે એ જુદા પાડે છે કે મારા બાળકોએ શું કર્યું અને પાંડવના બાળકોએ શું કર્યું એ કહો. હકીકત એનો પ્રશ્ન એવો હોવો જોઈએ કે સંજય, યુદ્ધ ભૂમિ ઉપર શું ચાલે છે મને સમજાવો, મારે જાણવું છે. નહીં, તો મારા બાળકો મારા છે અને જુદા છે, પાર્શિયાલિટી, બરાબર. તો એક કોમન મેનને રિપ્રેઝન્ટ કરે છે ધૃતરાષ્ટ્ર. આજે આપણે પણ સમાજની અંદર મારું અને બીજાનું, બરાબર, મારો સમાજ, મારી જ્ઞાતિ, મારો પરિવાર, મારો સિટી, મારો દેશ, આપણે પાર્શિયાલિટી કરતા રહીએ છીએ સતત. ધૃતરાષ્ટ્ર એટલે પહેલો શ્લોક એના દ્વારા બોલાયો છે અહીંયા ભગવદ ગીતાનો પહેલો શ્લોક. અને પૂછે છે, હકીકતે ધૃતરાષ્ટ્ર રાજા હતા, બરાબર. દૂધની અંદર એને શક્કર નાખી અને એની મીઠાઈ બનાવી જોઈએ, બધાને ભેગા રાખવા જોઈએ, એના હાથમાં હતું. ધૃતરાષ્ટ્રને ખબર નહોતી એવું નહોતું. દુર્યોધનના જે છળ કપટ થતા હતા નાનપણથી, ભીમસેનને ઝેર આપી દેવું, વાણાવ્રતનો અગ્નિકાંડ, આ બધું ધૃતરાષ્ટ્રને ખબર હતી, પણ છતાં પણ બેકગ્રાઉન્ડમાં રહી અને સપોર્ટ કર્યો હતો. દૂધની અંદર, બરાબર, એમને કહેવાય કે
કે ખાટો પદાર્થ નાખીને એને ફાડી નાખ્યો, બધાને જુદા કરી નાખ્યા. એની જગ્યાએ એને અંદર બધાને સાથે રાખવા જોઈતા હતા. અને હવે જ્યારે યુદ્ધ ભૂમિને ધૃતરાષ્ટ્ર જોવે છે, એનો ભાવ શું હોવો જોઈએ તમે ચેટ બોક્સમાં લખો. ભયભીત છે તો તમને ખ્યાલ છે, બીજું શું જોવે છે. બરાબર, મુખ્ય 3 વસ્તુ છે. ધૃતરાષ્ટ્રને શંકા છે, બીજું એને ભય છે, અને ત્રીજું એનો પક્ષપાતી વલણ છે. શંકા એટલા માટે છે કે આ કુરુક્ષેત્ર છે, ધર્મક્ષેત્ર છે. આપણી સેના કેવી રીતના જીતશે? કારણ કે એને ખબર હતી કે હું અધર્મી છું ને મારા છોકરાઓ અધર્મી છે. એનું નામ છે ધૃત રાષ્ટ્ર. ધૃત, બરાબર, એટલે કસીને પકડી રાખવું. રાષ્ટ્ર એટલે કોને? રાષ્ટ્રને. નાનપણથી જ પોતે અયોગ્ય હતા. અંધ ક્યારે રાજા ના બની શકે નીતિશાસ્ત્ર પ્રમાણે. કારણ કે કેવી રીતના એ લોકોની પ્રજા પીડાને, જે પ્રજાની પીડાને કેવી રીતના સમજશે, કેવી રીતના એ બધું મેનેજમેન્ટ કરશે, અને કોઈ પણ છેતરી શકશે અંધ હોય એને. શાસ્ત્ર પ્રમાણે અંધ હોય એ રાજા ના બની શકે. તો એ રાજા નહોતા, પણ છતાં પણ ગમે એમ કરીને મારે રાજ્ય ભોગવવું છે. કામના સાથે પોતાની ઈચ્છાઓ દુર્યોધન મારફત પૂરી કરવા માંગતા હતા. એને ખબર હતી. એટલા માટે બહુ બધા એમને અધર્મ કર્યા અને એને સહાયતા પણ કરી ધૃતરાષ્ટ્રે. બીજું એને ભય હતો. શેનો ભય છે? તો કે એને ખબર પડી ગઈ છે હવે કે મારા પુત્રો જે છે અધર્મી છે. બરાબર, નાનપણથી ભેદભાવ કર્યો છે. પાંડુના પુત્રો જુદા છે, મારા પુત્રો જુદા છે. એટલા માટે એને પક્ષપાતી વલણ કર્યું છે, હું અને મારું. આ માનસિકતા અત્યારે આપણે પણ જોવા મળે છે. બરાબર, તો ખાસ ભગવદ્ ગીતાના આ શ્લોક, પહેલા શ્લોકમાંથી આપણે જીવનમાં ઉતારવું જોઈએ કે આસક્તિ અને સ્નેહમાં તફાવત છે. સ્નેહ એટલે પ્રેમ કરવો, બરાબર. આસક્તિમાંય પ્રેમ છે, પણ ફેર એ છે કે આસક્તિની અંદર ખોટું કામ કરીએ તો પણ એને છાવરવામાં આવે છે, સપોર્ટ કરવામાં આવે છે. આસક્તિ, ખોટું કામ કરીને આવે બહારથી આપણો છોકરો, તેનો કાન ખેંચવો જોઈએ આપણે, ને આ ખોટી વસ્તુ છે. પણ આસક્તિમાં એ ના થાય. જ્યારે સ્નેહની અંદર, બરાબર, એની પ્રગતિ કરવા માટે એને પનિશમેન્ટ આપવી પડે તો પણ આપવી પડે. એટલે આપણે શીખવાનું છે ધૃતરાષ્ટ્રનો પહેલા શ્લોકમાંથી કે ખોટી આસક્તિ નહીં, બાળકને સ્નેહ આપવો જોઈએ. કારણ કે જેટલા પણ આજ સુધી અધર્મ થયા છે એ બધાનું મુખ્ય કારણ અસંતોષ છે. ખોટી આસક્તિ રાખશો તો જરૂર અસંતોષનો શિકાર થઈશું આપણે. ઓકે, એટલે આગળ હવે જે ત્રીજો શ્લોક, હવે તમને એમ થશે કે આમાં બીજો શ્લોક ના આવ્યો, તો આપણે મુખ્ય શ્લોક ઉપર ચર્ચા કરવાના છીએ 18 દિવસમાં. 18 દિવસમાં 700 શ્લોક ઉપર આપણે ચર્ચા નહીં કરી શકીએ, પોસિબલ નથી. મુખ્ય શ્લોક ઉપર જઈશું, તમને આખો અધ્યાય જરૂર સમજાઈ જશે. હવે ત્રીજા શ્લોકની અંદર કહે છે પશ્યતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતીમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. હવે દુર્યોધન એના ગુરુ દ્રોણ પાસે જાય છે અને મેણું મારે છે, જો તમારો શિષ્ય દ્રુપદ પુત્રેણ, અહીંયા દુષ્ટધુમ બોલી શકતો હતો પણ એ ના બોલ્યો. શું કીધું? દ્રુપદ પુત્રેણ, તમારો શિષ્ય, તવ શિષ્યેણ ધીમતા, એ બુદ્ધિશાળી છે, તમે બુદ્ધિશાળી નથી. શું કામ તમે બુદ્ધિશાળી નથી? તો હા, તમારો શિષ્ય જે સામે સેનાપતિ બનીને ઉભો છે, બરાબર, એને ટ્રેન કરવા વાળા કોણ છો? તમે પોતે. કારણ કે દુષ્ટધુમ કોની પાસે ભણ્યો છે? ગુરુ દ્રોણ પાસે. આ દુષ્ટધુમ કોણ છે? બરાબર, તો આની પાછળ એક લાંબી સ્ટોરી છે કે ગુરુ દ્રોણ અને દ્રુપદ રાજા બે ગુરુકુળમાં સાથે ભણતા હતા, અને દ્રુપદે ગુરુ દ્રોણને વચન આપ્યું હતું ભવિષ્યમાં કઈ જરૂર પડે તો અડધું રાજ્ય હું તને આપી દઈશ. બરાબર, બંનેનું ભણતર પૂરું થયું, દ્રુપદ રાજા બની ગયા, અને ગુરુ દ્રોણ તો બ્રાહ્મણ હતા, એને કઈ એવી જરૂર નથી, ઓછામાં પણ સંતોષ હતો, વેદો ભણતા હતા, બધાને ભણાવતા હતા. એક સમય એવું થયું કે એના પુત્ર અશ્વત્થામા, ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામાને પીવડાવવા માટે દૂધ પણ નહોતું. તો ગુરુ દ્રોણને એમ થયું કે ચાલને મારો મિત્ર દ્રુપદ પાસે જાવ અને એને કહું કે એકાદી મને ગાય આપે. તો ગુરુ દ્રોણ દ્રુપદ પાસે જાય છે યાચક બનીને, અને દ્રુપદ એનું હળાહળ અપમાન કરે છે. ગુરુ દ્રોણ ત્યાં જઈને કહે છે કે દ્રુપદ છે મારા મિત્ર છે. દ્રુપદને કહે છે મિત્ર, તને યાદ છે આપણે બે સાથે ભણતા હતા ગુરુકુળમાં, તે મને વચન આપ્યું હતું. દ્રુપદ હળાહળ અપમાન કરે છે. કેવી મિત્રતા, તારું સ્ટેટસ જો અને મારું સ્ટેટસ જો, સમાન સ્ટેટસ ની અંદર મિત્રતા થાય, આપણી વચ્ચે કોઈ મિત્રતા ના હોય. હળાહળ અપમાન કરે છે. ત્યારે ગુરુ દ્રોણ વચન લે છે કે મારો મિત્ર છે, ગર્વાન્વિત થયો છે, ઘમંડી થઈ ગયો છે, એનું ઘમંડ મારે ઉતારવું છે. ગુરુ દ્રોણ જાય છે ભીષ્મદેવ પાસે, અને ભીષ્મદેવ પાસે બધા પાંડવો કૌરવોને માગે છે તમે મને આપો, હું એને ટ્રેન કરીશ. બધાને ટ્રેન કરે છે, અને છેલ્લે, બરાબર, એમને બધાને કહે છે કે તમે લઈને આવો. કોને? દ્રુપદને. પેલા બધા કૌરવો જાય છે ને માર ખાય છે દ્રુપદના હાથનો. કૌરવોને બધાને બંદી બનાવી લે છે. પછી અર્જુન એકલો જાય છે, બધાને છોડાવે છે, દ્રુપદને લઈને આવે છે, ગુરુ દ્રોણના ચરણમાં મૂકી દે છે. ત્યારે ગુરુ દ્રોણ દ્રુપદને માફ કરી દે છે કે જા તને ક્ષમા કરી દીધો. ક્ષત્રિયો માટે આનાથી મોટું કોઈ અપમાન નથી.
બંદી બનાવીને લઈ આવ્યા છે, ચરણ કમળમાં મૂકી દીધા છે, બરાબર. પછી કે જા માફ કરી દીધો. ત્યારે દ્રુપદ પ્રતિજ્ઞા લે છે કે આજ મારી પાસે પુત્ર નથી એટલા માટે આ થયું છે ને, બરાબર. હું એટલો સક્ષમ નથી કે હું તારી સામે ફાઇટ કરી શકું, પણ હું પ્રતિજ્ઞા લઉં છું કે એવો પુત્ર ઉત્પન્ન કરીશ કે જે તારા વધ માટે નિમિત્ત બનશે, બરાબર. ત્યારે દ્રુપદ છે યજ્ઞ કરે છે, અને યજ્ઞમાંથી જે પુત્ર પ્રાપ્ત થાય છે એનું નામ ધુષ્ટધુમ, બીજી પુત્રી પ્રાપ્ત થાય છે એનું નામ માતા દ્રૌપદી યજ્ઞશયની. તો ધુષ્ટધુમનો જન્મ થયો હતો ગુરુદ્રોણને મારી નાખવા માટે, અને એ ધુષ્ટધુમ ક્યાં ભણ્યા? તો કે ગુરુદ્રોણની બરાબર સ્કૂલ કોલેજની અંદર. વિચાર કરો એ સમયના બ્રાહ્મણ કેટલા ઉદાર હશે. આપણને ખબર પડી જાય તો કે આપણી સ્કૂલમાં ભણનારો છોકરો મોટો થઈ અને આપને મારી નાખવાનો છે, અને એ છોકરો તમારી પાસે 15 વર્ષ સુધી સતત છે, 15-17 વર્ષ સુધી, જ્યાં માતા પિતા આવવાના પણ નથી, તમારી હોસ્ટેલમાં છે, કોઈ ભાડ પણ પૂછવાનું નથી. આપણે વait શું કરીએ? આપણે તો રાત્રે જઈને ગળું દબાવી દઈએ, ખબર જ છે કે આ મોટો થઈને મને મારી નાખવાનો હોય તો, બરાબર. પણ આ સમયના બ્રાહ્મણ હતા, ઉદાર હતા ગુરુ, તો ખબર હતી કે મોટો થઈને મને મારી નાખશે, છતાં પણ એને એટલો બધો શલ્ય કૌશલ્યની અંદર એટલો ટ્રેન કર્યો કે આજે સામે સેનાપતિ થઈને ઉભો છે. એટલે દુર્યોધન કહે છે કે તમે મૂર્ખ છો, તમારો શિષ્ય છે, તવ શિષ્ય ધીમતા બુદ્ધિશાળી છે, સામે ઉભો છે. હકીકતે દુર્યોધન અસુર છે, એટલે એને ખબર નથી કે આ સમયે ગુરુના આશીર્વાદ લેવા જોઈએ, ગુરુને મેણું ના મારવું જોઈએ, આશીર્વાદ લેવા. બીજું અહીંયા એ કહેવા માંગે છે દુર્યોધન કે જે ભૂલ તમે ત્યારે કરી છે ને, ધુષ્ટધુમને ટ્રેન કરીને, એ ભૂલ હવે નહીં કરતા. મને ખબર છે કે તમને અર્જુન પ્રત્યે પણ એટલો પ્રેમ છે, બરાબર. અર્જુનને પણ તમે તમારા પુત્ર કરતા વધારે પ્રેમ કરો છો, તો હવે એ ભૂલ બીજી વાર નહીં કરતા, નહીતર આપણે યુદ્ધ હારી જઈશું. એટલા માટે ઇન્સલ્ટ કરે છે આયા, બરાબર. અને મેણા ટોણા મારે છે, શરૂઆત કરે છે. તો આ જે દુર્યોધનનું જે નેચર છે, પોલિટિકલ નેચર, એ જોવા મળે છે આપણને. વચ્ચેના જે શ્લોક છે 3 થી લઈને 11 શ્લોક સુધી તમે જોશો તો દુર્યોધનનો ટોટલ પોલિટિકલ જે કે રાજકીય નેચર તમને જોવા મળે છે. આપણે જોયું 3જા શ્લોકની અંદર એને અપમાન કર્યું. 4 થી લઈને જે 6 શ્લોક જોશો એમાં મહાન જે નાયકો છે એનો ઉલ્લેખ કરે છે, જેમાં સૌથી પહેલું નામ ભીમનું લેવામાં આવે છે, કારણ કે એને ખબર હતી કે અમારો વધ થશે તો ભીમ દ્વારા થશે, બરાબર. હવે જ્યારે હળાહળ અપમાન થાય છે ગુરુ દ્રોણનું, તો 7મા શ્લોકની અંદર એ જ દુર્યોધન એ જ ગુરુ દ્રોણને દ્વિજો ઉત્તમ તરીકે સંબોધન કરે છે. દ્વિજો ઉત્તમ, તમે શ્લોક વાંચતા જાજો, તમારી પાસે બુક હોય એમાં. દ્વિજો ઉત્તમ, કે તમે તો ઉત્તમ બ્રાહ્મણ છો, બ્રાહ્મણ શ્રેષ્ઠ છો. કારણ કે એને ખબર પડી ગઈ કે અપમાન થયું છે, ને કદાચ ગુરુ દ્રોણ એમ કે છે કે ના ભાઈ ના, તમે યુદ્ધ લડી લો, હું જાઉં છું, બરાબર. એટલે હવે ફેવર કરી રહ્યા છે. 8મા શ્લોકની અંદર વચ્ચે અલગ અલગ જે યોદ્ધાઓના નામ લે છે, એમાં પેલા એનું નામ લે છે, પછી ભીષ્મનું નામ લે છે, બરાબર. તમે જોશો કે એમાં કૃપાચાર્યનું નામ લે છે, બીજા કોઈનું નામ નથી. કૃપાચાર્યનું નામ લે છે, અશ્વત્થામાનું નામ લે છે. શું કામ? કારણ કે કૃપાચાર્યની બેન કૃપી એના લગ્ન દ્રોણાચાર્ય સાથે થયા હતા. એટલે એ દ્રોણાચાર્યને ઇનડાયરેક્ટલી કહેવા માંગે છે કે તમે જોવો, તમારા શાળા આપણી સાઈડમાં છે, અશ્વત્થામા તમારો દીકરો આપણી સાઈડમાં છે, મતલબ તમારો પરિવાર આપણી સાઈડમાં છે, બરાબર. તો તમે બિલકુલ બરાબર એવું નહીં કરતા કે યુદ્ધમાં કઈ ચૂક રહી જાય અને આ બધાનો નહીતર વધ થઈ જશે, બરાબર. અને પછી એ નામ લે છે વિકર્ણનું. 100 કૌરવોમાંથી ભગવદ્ ગીતામાં આ એક વિકર્ણનું નામ આવે છે, વિકર્ણ, બરાબર. શું કામ? તો કે આ એક જ એવો કૌરવ હતો કે જયારે માતા દ્રૌપદીનું વસ્ત્ર હરણ થતું હતું ને ત્યારે આ ઉભો થયો હતો અને કીધું તું ભાઈ આપણી માં સમાન છે, મોટા ભાઈની પત્ની ભાભી થાય અને એને નિર્વસ્ત્ર ના કરાય, મોટું પાપ છે. એટલા માટે એનું નામ લઈ અને એને ફેવરમાં, પોતાની ફેવરમાં લેવાની કોશિશ કરે છે. 9મા શ્લોકની અંદર બરાબર દુર્યોધન કહે છે કેટલાય બધા વીરો છે જે મારા માટે જીવ આપવા માટે તૈયાર છે. બોલવામાં ત્યાં ભૂલ થાય છે, શબ્દ છે ત્યક્ત જીવિતા, બરાબર. અને કહે છે કે આ બધા મારા માટે મરવા આવ્યા છે. આવી રીતના બંને સેનાની કમ્પેરિઝન કરે છે. ઓકે, તો આપણને પ્રશ્ન થાય કે શું આવી રીતના પાપ કરતા જે કરનાર હોય એને મારી શકાય, એનો વધ કરી શકાય? તો શાસ્ત્રમાં 6 પ્રકારના આતતાઈઓનું વર્ણન છે. કોઈ ઝેર આપનાર હોય, આગ લગાડનાર હોય, ઘાતક હથિયારથી કોઈ હુમલો કરે, ચોર હોય, બીજાની જમીન ઉપર કબજો કરે, પત્નીનું અપહરણ કરે, રેપ કરે, તો એનો વધ કરી શકાય છે. આ શાસ્ત્ર, નીતિ શાસ્ત્ર સમજાવે છે આપણને, બરાબર. અત્યારે તો આપણે જે દેશમાં રહેતા હોય કાયદાનું પાલન કરવું પડે, પણ છતાં પણ સેલ્ફ ડિફેન્સમાં આપણે કરીએ જ છીએ. રાત્રે આપણી પત્ની સાથે આપણે સૂતા હોય અને કોઈ ચોર આવે ને આપણા ઉપર હુમલો કરે તો આપણે શું કરીએ? ડિફેન્સમાં. જો આપણે બલશાલી હઈશું, બરાબર, તો ઓબ્વિયસલી આપણે મારશું સામે.
શાસ્ત્ર કહે છે સેલ્ફ ડિફેન્સમાં આ 6 પ્રકારના આતતાઈઓનો વધ કરી શકાય છે. બરાબર. તો આ બધી ચર્ચાઓ ચાલતી હતી અને અપમાન થતું હતું ગુરુ દ્રોણનું. અને પછી જ્યારે એ ભીષ્મદેવ પાસે જાય છે ત્યાંથી શંખનાદની શરૂઆત થાય છે. અલગ અલગ શંખ વાગે છે. પેલા ભીષ્મદેવ દ્વારા શંખ વાગ્યો અને પછી ભગવાનની એન્ટ્રી થાય છે સફેદ ઘોડાઓ જોડેલા રથમાં. ભગવાન માધવ અને સાથે અર્જુનની એન્ટ્રી થાય છે અને એ પણ પોતપોતાના 15મા શ્લોકથી શંખ વગાડવાનું ચાલુ કરે છે. પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજય. તો આવા અલગ અલગ પ્રકારના જે શંખ વાગે છે ભગવાન દ્વારા, પાંડવો દ્વારા, એના કારણે સામેવાળાના અડધી સેનાના હૃદય તો એમનો વિદીર્ણ થઈ જાય છે. કારણ કે એના હૃદય, એના શંખ દિવ્ય હતા. તમે શંખનાદનું વર્ણન જોશો તો ભગવાનની સાઈડમાંથી જે શંખનાદ થયા છે એ શંખનાદમાં દિવ્ય શબ્દ વાપરવામાં આવ્યો છે, ટ્રાન્સેન્ડેન્ટલ, સામેમાં નથી વાપરવામાં. તો આવી રીતના જે પાંડવો યુદ્ધ જીત્યા એના 9 કારણો આપણને ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયમાં મળે. પહેલું કારણ છે એ ધર્મક્ષેત્ર હતું. ધર્મની સાઈડમાં હતા, એ જીતવાના હતા. બીજું કારણ, અર્જુન પાસે જે રથ હતો એ અગ્નિદેવે આપેલો રથ હતો. 15મા શ્લોકમાં આવ્યું, દિવ્ય રથ હતો કે જે ત્રણેય લોકની અંદર વિજય રહેશે. ત્રીજું કારણ 20મા શ્લોકમાં આપણે જોઈશું, બરાબર, કે હનુમાનજી મહારાજ સાક્ષાત અર્જુનના રથ ઉપર બિરાજમાન હતા. તો હનુમાનજી મહારાજ જ્યાં હોય ત્યાં હારવાનો કોઈ શંકા નથી. 15મા શ્લોકની અંદર જોયું આપણે કે ભગવાનના એના દિવ્ય શંખનાદ થયા અને અર્જુન પાસે ગાંડીવ જે અસ્ત્ર હતું એ ભગવાન શિવજી દ્વારા અપાયેલું પશુપતાસ્ત્ર, એના ઉપર અસ્ત્ર હતું. બરાબર. તો કોઈ શંકા નથી કે એની સામે કોઈ ટકી શકે. અને ત્યક્ત જીવિતા સામે દુર્યોધન દ્વારા જે અપશુકન બોલાયું એ પણ એક કારણ છે. અને એ દિવસ હતો મોક્ષદા એકાદશી અને સાક્ષાત લક્ષ્મીજી ઉપસ્થિત છે. બરાબર. કારણ કે જ્યાં નારાયણ હોય, જ્યાં રામ હોય, જ્યાં કૃષ્ણ હોય ત્યાં હંમેશા લક્ષ્મીજી, સીતાજી, બરાબર, હંમેશા ઉપસ્થિત હોય. અને સાક્ષાત ઋષિકેશ ભગવાન કૃષ્ણ ઉપસ્થિત છે તો એમાં હારવાની કોઈ શંકા નથી. આવી રીતના 9 કારણો યુદ્ધ જીતવાના. હવે જ્યારે અર્જુન ભગવાનને કહે છે કે પ્રભુ રથ વચ્ચે લઈ લો, મારે પણ સેનાને જોવી છે, ભગવાન રથ વચ્ચે લઈ લે છે. અને જ્યારે એ સેનાને જોવે છે તો અર્જુનના અંગો કંપન થાય છે, મોઢું સુકાઈ જાય છે, આખું શરીર ધ્રુજે છે કે મારાથી તો નહીં થાય આ બધાનો વધ. હવે એવું નતું કે અર્જુનનું પહેલું યુદ્ધ છે. અર્જુન સેંકડો યુદ્ધ આની પહેલા કર્યા છે અર્જુને. પણ અહીંયા આવું થવાનું એકમાત્ર કારણ છે કે ભગવાન અર્જુનને યોગ માયામાં નાખે છે. હું તમને એમ કહું કે આ જ કૌરવો સાથે પણ અર્જુનનું યુદ્ધ થયું હતું. જ્યારે અજ્ઞાતવાસની અંદર હતા, જ્યારે અર્જુન બૃહનલલા તરીકે વિરાટ દેશના રાજાને ત્યાં હતા, બરાબર, ત્યારે વિરાટ દેશના રાજા ઉપર જ્યારે આક્રમણ કરે છે હસ્તિનાપુર, ત્યારે આ બાજુથી બૃહનલલા તરીકે એ જ અર્જુન એમની સામે ફાઇટ કરે છે અને બધાને પરાસ્ત કરે છે. એમાં કર્ણ પણ હતો. બરાબર. બધાને અર્જુન એકલા હાથે પરાસ્ત કરે છે. એવું નહોતું કે પહેલી વાર યુદ્ધ થાય છે કે અર્જુન કે એનું યુદ્ધ પહેલું છે અને એને બીક લાગે છે, ડર લાગે છે. ના, ભગવાનનો એક પ્લાન છે કે જેથી અર્જુન વિષાદમાં પડે તો અર્જુન પ્રશ્ન પૂછી શકે. તો અર્જુન આ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયની અંદર યુદ્ધ ના કરવાના 4 કારણો આપે છે. 28મા શ્લોકની અંદર તમે જોશો તો અર્જુન કહે છે કે હું આ બધાની સામે યુદ્ધ નહીં કરી શકું. બીજું કારણ, કોઈ આનંદ નથી. ત્રીજું, પાપનો ભય. ચોથું, કૌટુંબિક પરંપરાનો નાશ. 5મું કારણ, અનિર્ણિતતા, બીજા અધ્યાયમાં છે. આમ કરીને ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયની શરૂઆત જે થાય છે એ અર્જુનના યુદ્ધ ના કરવાના મુખ્ય 5 કારણો. આખી ભગવદ્ ગીતા આના ઉપર આધારિત છે. તમે તમારી રીતના વાંચશો તમને આ 5 કારણ નહીં મળે. એટલે મેં શ્લોક નંબર કાઉન્સમાં લખ્યા છે. તમે શ્લોક વાંચશો અને આ 2 શ્લોક વચ્ચે જેટલા શ્લોક આવે છે 2 નંબરની વચ્ચે એને રિલેટેડ છે. બરાબર. તો 28મા શ્લોકમાં તમે વાંચશો તમને ખબર પડશે અર્જુન કરુણામાં ડૂબેલા છે. 31મા શ્લોકમાં અર્જુન કે છે આમાં કોઈ આનંદ નથી, કોઈ સુખ નથી. 36માં કહે છે પ્રભુ આ બધા આતતાઈઓને મારી નાખશું તો આપણને પાપ નહીં લાગે. 39મા શ્લોકમાં અર્જુન કહે છે પ્રભુ આ બધી પરંપરા, પિંડદાન, પિતૃ તર્પણ આ બધું નાશ નહીં પામે. અને આવતીકાલે બીજા અધ્યાયમાં અર્જુન કહે છે પ્રભુ મને કઈ સમજાતું નથી, મારે શું કરવું જોઈએ. તો 5 પ્રશ્ન દ્વારા ભગવદ્ ગીતાની શરૂઆત થઈ છે. આ 5 પ્રશ્ન એ જ છે કે જેના દ્વારા આપણે ભગવાનના શરણે નથી જતા. સેમ પ્રશ્ન છે. આપણે આપણા મનુષ્ય જીવનના ઉદ્દેશ્યને ભૂલી ગયા છીએ. એનું પણ આ જ કારણ છે. તમે લેવલ 2 માં આવશો ત્યારે એ પ્રેક્ટિકલ આપણે સમજશું કે કેવી રીતના આ 5 પ્રશ્ન આપણા જીવનના જ છે ખરેખર. તો અર્જુન અહીંયા 28મા શ્લોકમાં કહે છે હે મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાઈ ભાવનામાં હાજર જોઈને મારા અંગો ધ્રુજે છે. હું નહીં મારી શકું.
ભગવાનના પરમ ભક્તના લક્ષણો છે. બાકી વિચાર કરો, આ ભૌતિક જગતમાં 100 વાર ને આ પ્લોટ માટે ભાઈ ભાઈની હત્યા થાય. ખેતરની અંદર જે વચ્ચેનો શેઢો હોય, શેઢા પાડોશીમાં શેઢો ખોતરવામાં હત્યાઓ થઈ જતી હોય છે. કે થોડીક જમીન હું લઈ લઉં, ઓલો કે થોડીક હું જમીન લઈ લઉં. જ્યારે આયા તો ચક્રવર્તી સમ્રાટ બનવાના છે યુધિષ્ઠિર મહારાજ, બરાબર. તો અર્જુનને કરુણા આવે છે, દુર્યોધનને દયા નથી આવતી. દુર્યોધનને ચિંતા છે કે સામે આટલી બધી સેના ક્યાંથી આવી ગઈ. અને ધૃતરાષ્ટ્ર, બરાબર, તો ઈચ્છે છે કે જો અર્જુન યુદ્ધ ના કરે તો મને રાજ્ય મળી જાય. બધાનો ભાવ જુદો જુદો છે, બરાબર. એટલે અર્જુનને કરુણા. બીજો પ્રશ્ન અર્જુન કહે છે, પ્રભુ આ બધાને મારી નાખીશું તો આ બધા મરી જાય, કોને બતાવીશું આપણે કે હું ચક્રવર્તી સમ્રાટ થઈ ગયો છું? કોને દેખાડીશું? અર્જુન કે આમાં કોઈ આનંદ નથી, મારું તો આમાં કોઈ કલ્યાણ નથી. કારણ કે જેના માટે આ બધું કરીએ છીએ તો બધા મરી જાય. ભૌતિક જગતમાં આપણે એવું જ છે ને, બરાબર. આપણી બર્થડે પાર્ટી હોય તો આપણા મિત્રોને બોલાવીએ તો આપણને આનંદ થાય. કોઈ હોય જ નહીં તો કેવી રીતના આનંદ આપણો બરાબર બતાવી શકાય કે એને એન્જોય કરી શકાય? એટલે અર્જુન કહે છે કે આ બધા જ મરી જશે. કારણ કે જેટલા પણ દાદા, મામા, કાકા, જેટલા પુરુષો હતા યુદ્ધ ભૂમિ ઉપર હાજર હતા. તો અર્જુન કે આ બધા જ મરી જશે, કોણ પાછળ વધવાનું છે બતાવશું, બરાબર. અને પ્રભુ આ બધા આતતાઈઓને મારી નાખશું, આપણને પાપ નહીં લાગે? અર્જુન ત્રીજો પ્રશ્ન. જો પાપ અને પુણ્યનો વિચાર કોણ કરે? જેને ભગવદ્ ગીતા વાંચી હોય, જેને કર્મના સિદ્ધાંતોની ખબર હોય, જેને સત્વગુણ, રજોગુણ, તમોગુણ વિશે ખબર હોય, બરાબર, એ લોકોને વિચાર આવે કે પાપ અને પુણ્ય શું છે. એ લોકો વિચાર કરે. એટલે અર્જુન ભગવાનને કહે છે, પ્રભુ પાપ નહીં લાગે આ બધાને મારી નાખીશું તો? બરાબર. અને છેલ્લે અર્જુન કહે છે, કૌટુંબિક પરંપરાનો નાશ નહીં થાય. કાકા, મામા, દાદા તો મરી જશે. કોણ નાના નાના બાળકોને શીખડાવશે કે શું પરંપરા છે, શું પિંડદાન છે, શું પિતૃ તર્પણ છે? તો આ બધી પરંપરાનો નાશ નહીં થઈ જાય. આગળ જતા બધી પ્રજા વર્ણશંકર થઈ જશે. અને છેલ્લે કહે છે, પ્રભુ મને કાંઈ નથી સમજાતું, શું કરવું જોઈએ? હું આના દ્વારા જીતાઈ જાઉં કે પછી આ બધાને જીતી જાઉં? કે આ બધાને મારી નાખું કે હું પોતે જ અહીંયા શહીદ થઈ જાઉં? મને કઈ ખ્યાલ નથી આવતો, બરાબર. આમ કરીને 5 પ્રશ્ન, 5 મુખ્ય દલીલ પેલા ચેપ્ટરની અંદર અર્જુન રજૂ કરે છે. અને એની સાથે અર્જુન કહે છે કે હવે હું આ ગાંડી મારું હાથમાંથી મારું સરી પડે છે ને ભગવાન હું યુદ્ધ નહીં કરું, એમ કરીને અર્જુન રથ ઉપર પાછા બેસી જાય છે. અને એની સાથે આ પહેલો અધ્યાય છે એ ત્યાં પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ